શરૂઆત કરીએ મંગલાચરણથી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. થેન્ક યુ સો મચ માનસીજી, થેન્ક યુ. શરૂઆત કરીએ આજના અધ્યાયની. એના પહેલા સરસ મજાના અહીં આપણને બધાને દર્શન થઈ રહ્યા છે. શ્રી શ્રી રાધા ગોવિંદના ચરણોમાં આપણે ખૂબ જ ભાવપૂર્વક પ્રાર્થનાઓથી શરૂઆત કરીશું આજના સેશનની. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિतं येन તસ્मै શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટં સ્થાપિतं येन ભૂતલે સ્વયં રૂપ કદામયં દદાતિ સ્વપદાન્તિકં. વંદેહમ શ્રીગુરો શ્રીયુતપદકમलं શ્રીગુરૂन् વૈષ્ણવાંશ્ચ શ્રીરૂપं સાગ્રજાतं સગરઘુનાથાન્વિतं तं सजीवं साद्वैतं सावधूतं परिजन सहितं श्रीकृष्ण चैतन्य देवं श्री राधा कृष्ण पादान् सगललिता श्री विशाखान्वितांश्च. हे कृष्ण करुणा सिंधो दीनबंधो जगत्पते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते. तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये. वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. अनंत कोटि वैष्णव वृंद की जय. शिला प्रभुपाद की जय. ग्रंथ राष्ट्रीय भागवतम भगवत गीता की जय. सद्गुरुदेव की जय. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. हरे कृष्णा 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 कृष्ण हरे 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 राम हरे राम हरे राम हरे राम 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 हरे हरे. हरे हरे कृष्णा हरे हरे कृष्णा. हरे खूब खूब कृष्ण धन्यवाद. माताजी, दंडवत प्रणाम. हरे कृष्णा दंडवत માતાજી, प्रणाम. દંડવત પ્રણામ બધાને. હરે दंडवत કૃષ્ણ. प्रणाम. यस शोभना जी हरे कृष्णा स्वागत છે. પરેશ શાહજી જે પણ લેટ જોઈન થયા બધાનું સ્વાગત છે. હરે નીતાજી કૃષ્ણ માતાજી. રાજનજી હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. વિવો જે છે જેનું પણ નામ ભૂલાઈ રહ્યું છે છૂટી રહ્યું છે એનું ક્ષમા માંગુ છું. તમારા બધાનું હૃદયપૂર્વક સ્વાગત છે શ્રી શ્રી રાધા ગોવિંદ ટેમ્પલ ઇસ્કોન મંગળુરના વતીથી જે જ્ઞાન યજ્ઞમાં પ્રવેશ કર્યું છે અને આજે 11મા અધ્યાયની ચર્ચામાં પહોંચી ગયા છીએ આપણે એમની કૃપાથી. ભક્તિ યોગના અધ્યાય ચાલી રહ્યા છે. તો તમને બધાને પહેલા તો અનુમતિ માંગીશું કે કિંજલ માતાજીની આ બેચ છે, તમે રોજ એમની ક્લાસમાં આવી રહ્યા છો, અનુમતિ છે તમારા બધાની? આજે ક્લાસ હું લઈ શકું? હા હરે હા કૃષ્ણ. માતાજી, કેરી ઓન માતાજી, કેરી ઓન. હરે કૃષ્ણ. ખૂબ ખૂબ ધન્યવાદ ભક્ત હોવો જોઈએ. હરે જી. ભક્ત હોય ને, ડિવોટી હોય તો કઈ વાંધો જ ક્યાં છે માતાજી. કેરી ઓન હા માતાજી. તો યસ, ખૂબ ખૂબ ધન્યવાદ. જેવી રીતે કિંજલ માતાજીને સપોર્ટ કરી રહ્યા છો એવી રીતે મને પણ સપોર્ટ કરો. આજના આ અધ્યાયમાં આપણે સાથે મળીને ચર્ચા કરીશું. 11મો અધ્યાય છે જેનું નામ છે વિશ્વરૂપ દર્શન, વિરાટ સ્વરૂપ ભગવાનનું. તમારા બધાના ફરીથી દર્શન થયા છે, ખૂબ મને પણ આનંદ થઈ રહ્યો છે. અને હરે આવતીકાલે ખૂબ કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. વેલકમ. તો વિરાટ સ્વરૂપના દર્શન કરીએ એની પહેલા આ કઈ ઘટના છે બોલો? બ્રહ્માંડ. બ્રહ્માંડ દર્શન. બાળ ગોપાલ તરીકે ભગવાને માટી ખાધી હતી એવી બલદેવજીએ ફરિયાદ કરી એટલે યશોદા માતાએ મોઢું ખોલીને જોયું. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ત્યારે સરસ. યશોદા માતા જયારે મોઢું ખોલીને જેવું તારે એમ તેમને બ્રહ્માંડના દર્શન થાય છે. હા જી. તો પૂછે છે ને મૈયા શિકાયત કરી આવ્યા હતા બલરામજી તો માટી ખાઈ છે લાલાએ, તો આવે છે ને મૈયા પૂછે છે માટી ખાધી? તો લાલો કહે છે કે બોલે તો હવે મોઢામાં દેખાઈ જાય, તો આમ નાના કરતા હોય છે. તો માતા આવીને કે ખાધી છે ને? તો પછી ફટાફટ ગળી લે છે અને કહે છે કે તને વિશ્વાસ નથી તો જોઈ લે મોઢું ખોલીને. હવે આપણે એવું હોય ને કોઈ આટલા વિશ્વાસથી કહે તો આપણને થાય કે ના ના જરૂર નથી જોવાની. કારણ આપણે બાળકોને કઈ આપીએ કે આ વસ્તુ લે, દૂધની થેલી હોય કાંઈ પણ હોય તો આપણે કહીએ કે ફ્રીજમાં મૂકી આવ, તો આપણે એને પૂછીએ મૂક્યું ફ્રીજમાં મૂક્યું?
તે કહે કે હા. ફરીથી પૂછીએ તો ફ્રીજમાં મૂક્યું કે નહીં? તો એ બાળક શું કે આવીને, અરે મમ્મી તને વિશ્વાસ નથી ને તો જઈને ફ્રીજ ખોલીને ચેક કરી લે. તો પછી આપણે શું કહીએ, અરે ના ના આટલું કહે છે એટલે તો મૂક્યો જ હશે. તો અહીંયા પણ કનૈયાને તો એવું જ લાગ્યું કે હું કહીશ ને મોઢું ખોલીને જોઈ લે, તો માતા મને કહે છે ના ના રહેવા દે, મને વિશ્વાસ છે. અહીંયા તો થયું ઉલટું. આ તો ભગવાનના પણ માતા છે, એ કહે છે કે હા તો ખોલ મોઢું, બતાવો મને. અને પછી મોઢું જયારે ખોલે છે, હવે એમને થાય છે હવે તો ફસાઈ ગયા. તો ત્યારે દર્શન કરાવે છે આખું. યશોદા મૈયા જયારે જોઈ રહ્યા છે તો કેવી ઘટના બધી દેખાઈ રહી છે કે એક બે નહીં અસંખ્ય બ્રહ્માંડો. જયારે આપણે 5મા અધ્યાયમાં આવીએ છીએ તો ગોલોક ચાર્ટ ભણીએ ત્યારે આપણે જોતા હોય છે કે કેટલા બ્રહ્માંડો છે, અસંખ્ય બ્રહ્માંડો દેખાઈ રહ્યા છે. એમાંથી એક બ્રહ્માંડો, એ બ્રહ્માંડમાંથી પણ 14 લોક, 14 લોકમાંથી પણ એક ભૂરલોક, ભૂરલોકમાંથી એક ગ્રહ, એ છે પૃથ્વી. એ પૃથ્વીની ઉપર એક દેશ, ભારત દેશ, અને એની અંદર પણ એક રાજ્ય છે, અને એની અંદર એક નાનકડું ગામ છે, અને એની અંદર યશોદા મૈયા પોતાના પણ દર્શન કરી રહ્યા છે કે પોતે જોઈ રહ્યા છે પોતાને, અને લાલાનું મોઢું ખોલી રહ્યા છે. આવું બધું દૃશ્ય એમને નાનકડા લાલાના મોઢામાં દેખાઈ રહ્યું છે. તો ત્યારે આપણે જોયું છે વારંવાર ભગવાન છે કૃષ્ણ અવતારમાં જયારે આવે છે ત્યારે ભગવત તત્વનું પ્રદર્શન કરી રહ્યા છે. શું કામ? કે હવે કલયુગની જે શરૂઆત છે એ થવા જઈ રહી હતી, અને ભગવાન પોતાના પછી ભગવાન એમને ભૂલાડી દે છે, એ જે ઘટના છે. કારણ કે યોગ માયામાં મૂકે છે ભગવાન છે પોતાના ભક્તોને. બીજા અધ્યાયમાં આપણે ચર્ચા કરતા હોય છે. તો વારંવાર અહીંયા ભગવત તત્વનું પ્રદર્શન કરે છે. પરંતુ વ્રજવાસીઓ છે, વ્રજવાસીઓનું તો કેવું છે કે કેટલું પણ ભગવત તત્વ દર્શન કરાવી લે, એમના માટે તો એ નાનકડા એમના લાલા જ છે. વ્રજવાસી માનવા તૈયાર નથી કે કૃષ્ણ છે એ જ ભગવાન છે. વારંવાર એવી ઘટના આપણે જોતા હોય છે. તો કૃષ્ણ પોતે કહે ને કે હું ભગવાન છું તો પણ એ માનવા તૈયાર નથી, કે છે કે ના ના તું જે વાત કહે ને કનૈયા એ અમે માનવા તૈયાર છીએ, પણ આ ભગવાન વાળી વાત અમારી સમક્ષ કરતો નહીં. જા જા મોઢું ધોઈને આ. એવી રીતે જ વ્રજવાસી તો એમની સાથે વાત કરે છે. તો વિશ્વરૂપ દર્શન આ અધ્યાયની શરૂઆત કરી રહ્યા છીએ. તો આજનો જે અધ્યાય છે એની ઝાંખી આપણી સમક્ષ છે કે જે 6 ભાગોમાં વિભક્ત કરવામાં આવેલી છે. તો સૌથી પહેલા શરૂઆત કરીશું આજના અધ્યાયની પહેલા શ્લોક સાથે. અર્જુન ઉવાચ મદ અનુગ્રહાય પરમં ગુહ્યમ અધ્યાત્મ સંહિતમ યત્વયોક્તમ વચસ્તેન મોહો અયમ વિગતો મમ. પૂછી રહ્યા છે અર્જુનજી. અર્જુનજીના પ્રશ્નથી શરૂઆત છે આજના અધ્યાયની કે આપે જે અત્યંત ગુહ્ય આધ્યાત્મિક વિષયોનો મને ઉપદેશ આપ્યો છે તે શ્રવણ કરીને હવે મારો મોહ દૂર થઈ ગયો છે. તો આપણે જોયું છે ભક્તિ યોગના અધ્યાયો કયા અધ્યાયથી શરૂ થયા છે? પ્યોર ડિવોશનલ સર્વિસીસના જે અધ્યાયો છે એ. હરે કૃષ્ણ. કયા અધ્યાયથી ચાલુ છે ભક્તિ યોગનું? 6થો અધ્યાય. 7મો અધ્યાય. 7મા સાતમા અધ્યાયથી અધ્યાયથી. લઈને હા ક્યાં 12મો સુધીના આવે છે? 12મો આવતીકાલનો જે અધ્યાય છે 12મો અધ્યાય, ત્યાં સુધીના આપણે જોતા હોય છે કે પ્યોર ડિવોશનલ સર્વિસીસના એ અધ્યાયો છે. તો ત્યાં હવે જે જ્ઞાન આપવાની શ્રેણી છે એ હજી ડીપર થતી જાય છે, અને હજી ને હજી ગુહ્યતમ થતી જાય છે. ભગવાન વારંવાર કહે છે, અહીંયા અર્જુનજી પણ કહી રહ્યા છે કે જે જ્ઞાન તમે આપી રહ્યા છો કેવું છે? એ ગુહ્ય આધ્યાત્મિક જ્ઞાન છે. તો આપણે એની પહેલા પણ ચર્ચા કરતા હોય છે, ભગવદ્ ગીતામાં આવે છે ત્યારે કે રહસ્યમ એતદ ઉત્તમમ કહે છે ને ભગવાન અર્જુનજીને. તો આપણને લાગે ક્યાં રહસ્ય છે? અમને તો ઇઝીલી અવેલેબલ છે, ભગવદ્ ગીતા છે ઇઝીલી અવેલેબલ છે, આપણે વાંચી લઈએ. તો ક્યાં રહ્યું રહસ્ય? તો રહસ્ય એ જ છે કે એ સમજી નથી શકતા આપણે. એ રહસ્ય એ છે કે એને સમજવું અઘરું છે. વાંચી તો લઈએ, વાંચવાનું અને સમજવાનું અને ફરીથી એને જીવનમાં ઉતારવાનું બધી અલગ અલગ વસ્તુઓ છે. તો એ ક્યારે એ જ્ઞાન ક્યારે પ્રકટ થાય છે? જ્યારે ભગવાનની કૃપા થાય. ગઈકાલે જ 10મો અધ્યાય ભણી ગયા છો ત્યારે ભગવાને કીધું છે ને કે બુદ્ધિમાન કોણ છે? બુદ્ધિમાન એને કહ્યું હતું ત્યારે કે બુધા ભાવ સમન્વિતા, કે જે જાણે છે કે બધા કારણોનું કારણ કૃષ્ણ છે. અને પછી કૃષ્ણ શું કરે છે આવા ભક્તો સાથે? તો ભગવાન કહે છે કે દદામી બુદ્ધિ યોગમ. આ જે બુદ્ધિ યોગ છે કોણ આપે છે? કૃષ્ણ બુદ્ધિ યોગ આપે ત્યારે ધીરે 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 આ જે જ્ઞાન છે એ પ્રકટ થાય છે. આપણે પણ વારંવાર ભગવદ્ ગીતાના ક્લાસીસ અટેન્ડ કરતા હોય છે. તમે બધાના જ અભિપ્રાયો હોય છે ને ભગવદ્ ગીતાના ક્લાસમાં કે જ્યારે જ્યારે આ ક્લાસીસ અટેન્ડ કરીને ત્યારે ત્યારે કંઈક નવું અમે શીખી રહ્યા છે એવું લાગે છે. શું કામ? તો ભગવાન એ જે નેક્સ્ટ લેવલ છે, જે રહસ્ય છે એ ઉજાગર કરતા જાય છે આપણી સમક્ષ. અહીંયા અર્જુનજી કહી રહ્યા છે કે અનુગ્રહ, તમે મારા ઉપર શું કર્યું છે? અનુગ્રહ કર્યું છે, અને મને ગ્રેટિટ્યુડ અહીંયા વ્યક્ત કરી રહ્યા છે. ખૂબ મહત્વનું છે ગ્રેટિટ્યુડ વ્યક્ત કરવું. ભગવાનને જ્યારે આપણે દિવસમાં 3 વખત તો ગ્રેટિટ્યુડ કરવું જોઈએ. અને
જ્યારે જ્યારે ભોજન કરી રહ્યા છે એ સમય ભગવાનનો જે ગ્રેટિટ્યુડ છે, જે થેન્કફુલનેસ છે, અનુગ્રહ જે છે એ વ્યક્ત કરવું જોઈએ. પછી જ્યારે રાત્રે સૂતી વખતે કે આજે દિવસભરમાં જે કંઈ પણ થયું ને ભગવાન, તો મારા તો કર્મ એવા હતા કે ઘણું બધું મારે ભોગવવું પડે, પરંતુ તમારી કૃપા કેવી કહેવાય. કહેવાય છે ને કે સૂડીનો ઘાત છે એ સોયથી ટળી ગયો. તમારી કૃપાથી મારે આટલું જ ભોગવવું પડ્યું. અને જ્યારે જ્યારે આપણે ઉઠીએ છીએ ત્યારે પણ ભગવાનને થેન્ક યુ કહેવું જોઈએ. કે કેટલાક લોકો આપણે જોતા હોય છે ને કે રાત્રે સુઈ ગયા તો બસ પતી ગયું, એમનું જીવન જ પૂરું થઈ ગયું. પરંતુ ભગવાને એક ફરીથી નવી સવાર આપી છે, ફરીથી મંગળા આરતી કરવાનો અવસર આપ્યો છે, ફરીથી માળા જપ કરવાનો અવસર આપ્યો છે, ભક્તિને સેવાનો અવસર આપ્યો છે. તો અનુગ્રહ ભગવાનનો કહેવાય છે, તો જરૂરથી કરવું જોઈએ. એમ કહેવાય છે ને કે ભગવાનની ત્યાં જે ભગવાનના ધામમાં 2 બોક્સીસ મૂકેલા છે. કયા કયા બોક્સીસ છે બોલો? એક એક છે ફરિયાદનું હા છે ને એક આભાર માનતું છે. હા, તો એક તો ફરિયાદનું ઓવરફ્લો ભરાઈ થઈ જાય છે. રહ્યો છે ને એક ખાલી છે. કયું ઓવરફ્લો થઈ રહ્યું છે? ફરિયાદનું. ફરિયાદનું. કમ્પ્લેન બોક્સ જે છે ત્યાં એ ઓવરફ્લો થઈ રહ્યો છે. કારણ કે આપણને તો ભગવાનથી કમ્પ્લેન જ હોય છે કે આ મારી સાથે કેમ થયું, હું જ મળ્યું તમને, આખા સિટીમાં હું જ મળ્યું, કેટલી કેટલી ભક્તિ કરું છું, તો આપણે તરત જ ભગવાનને કમ્પ્લેન કરતા હોય છે. અને બીજો જે આભાર વાળું છે ને એ તળિયામાં જ રહે છે, એના જે લેટર છે એ. કારણ કે આપણે એ કરતા નથી. અર્જુન જે અહીંયા અનુગ્રહ વ્યક્ત કરી રહ્યા છે, આપણે એ કરતા નથી, એ ભૂલી જાય છે આપણે એ કરવાનું. કમ્પ્લેન ના દુઃખ આવ્યું તો તરત જ યાદ આવે કૃષ્ણ. અને જ્યારે આપણી સાથે કંઈ સારું થાય ત્યારે ભગવાને થેન્ક યુ કહેવાનું આપણને યાદ આવતું નથી. અહીંયા અર્જુનજી વ્યક્ત કરે છે અનુગ્રહ, ને શ્રવણ માત્ર કરવાથી અર્જુનજીનો મોહ તો દૂર થઈ ગયો છે. હજી આગળ ભગવાનને કહી રહ્યા છે કે હે કમળનયન, મેં આપની પાસેથી જીવ માત્રના ઉત્પત્તિ તથા લય વિશે વિસ્તારપૂર્વક સાંભળ્યું છે અને આપના અક્ષય મહિમાનો અનુભવ પણ કર્યો છે. તો સાંભળી માત્રથી અર્જુનજીને અનુભવ છે એ થઈ ગયું છે. અહીંયા ભગવાનને કમળનયન કરીને બોલાવી રહ્યા છે. કારણ કે આમ જોવા જઈએ તો આપણી પાસે ભગવાનની સ્તુતિ કરવા માટે, ભગવાનના ગુણગાન કરવા માટે, ભગવાનની મહિમા ગાન કરવા માટે કોઈ એવી વસ્તુ નથી ભૌતિક જગતમાં કે જેને કમ્પેર કરી શકાય ભગવાન સાથે. તો પછી આપણી પાસે સૌથી બેસ્ટ શું છે? તો કમળ. એમ કહેવાય છે કે કમળ છે એ બેસ્ટ છે આપણી પાસે. એટલા માટે ભગવાનના બધા શ્રી અંગો છે એને કમળ સાથે સરખાવવામાં આવે છે. કે આપણે કહીએ ને કે કર કમલ છે, ચરણ કમલ છે, મુખ કમલ છે, કમલ નયન, નાભી કમલ, એવી રીતે ભગવાનના બધા અંગોને કમલ સાથે સરખાવવામાં આવે છે. કારણ કે આપણી પાસે બેસ્ટમાં બેસ્ટ એક તો અત્યંત કોમલ હોય છે જે કમલ છે એ. અને એમ કહેવાય છે કે આપણી જે સૃષ્ટિ છે 84 લાખ યોનિઓમાંથી આ કમળ છે એ આવતું નથી. કારણ કે તમે બધા 5મા અધ્યાયમાં ગોલોક ચાર્ટ ભણી ગયા છો. તો મને કહો તમે કે બ્રહ્માજી કેવી રીતે પ્રકટ થયા એક બ્રહ્માંડની અંદરનો બતાવો. કયા વિષ્ણુ આવ્યા એક બ્રહ્માંડની અંદર એ બોલો પહેલા. વિષ્ણુ ભગવાનની નાભીમાંથી. મહાવિષ્ણુ આવ્યા, અને મહાવિષ્ણુમાંથી ગર્ભોદક્ષાયી વિષ્ણુ, અને ગર્ભોદક્ષાયી વિષ્ણુના નાભીમાંથી કમળ પર બ્રહ્માજીનું પ્રાગટ્ય થયું. હરી બોલ. તો મતલબ બ્રહ્માજી આવ્યા એની પહેલા કમળમાંથી કમળ પ્રકટ હતું. થયા છે, એટલે એમની પહેલાથી છે, એટલે એમની 84 લાખ યોનિમાં આવતું નથી કમલ છે એ. તો ભગવાનના બધા શ્રી અંગોને સરખામણી છે એ કરવામાં આવે છે કમલની સાથે. કુંતી મહારાણીની સ્તુતિ 8મા શ્રીમદ ભાગવતમ સ્કંદ 1 8મો અધ્યાય. ખૂબ સુંદર સ્તુતિ છે, તમને બધાને પણ કંઠસ્થ છે. ચલો મારી સાથે તમે બોલો જેમને પણ કંઠસ્થ છે એ, જે કમળ સાથે છે. નમ પંકજનાભાય, નમ પંકજ માલિને, નમ પંકજ નેત્રાય, પંકજ નમસ્તે ભુવે પંકજાંગ્રયે. સંગને. એવી એવી સુંદર મજાની સ્તુતિ છે એ કુંતી મહારાણી કરે છે ભગવાન માટે. પંકજ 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 એટલે કે કમળ કમળ કમળ, કમળ સાથે ભગવાનના બધા અંગોની સરખામણી કરી રહ્યા છે. તો ભક્તો કરતા હોય છે, અહીંયા અર્જુનજી પણ કરી રહ્યા છે. હે પુરુષોત્તમ, હે પરમેશ્વર, હું આપને સ્વયં આપના જણાવ્યા પ્રમાણેના આપના વાસ્તવિક રૂપને મારી સમક્ષ જોઈ રહ્યો છું. કે જેવું વર્ણન ભગવાને કર્યું હતું. પહેલા તો આપણે થોડોક બેકગ્રાઉન્ડમાં જઈએ તો 9મા અધ્યાયમાં વાત થઈ હતી ગુહ્ય, ગુહ્યત્તર અને ગુહ્યતમ જ્ઞાન વિશે. ગુહ્યતમ જ્ઞાન કયું હતું એ બતાવો મને. મારો ભગવાન સાથે સંબંધ શું છે? એ ગુહ્યતર, અને પછી
જો આટલું ગુહ્ય ગુહ્યતમ કયું હતું ગુહ્યતર પેલા બોલો, ચલો ગુહ્ય કયું હું હતું? કોણ છું? હું કોણ છું? કોણ હું છો? શરીર આપણે શું નથી, છીએ? આત્મા આપણે છું. હું હા, શરીર બીજા નથી, અધ્યાયમાં આત્મા ભણી છું. ગયા. હા, હં. પછી ગુહ્યતર ગુહ્યતરમાં ભગવાન કોણ છે? 7મા અધ્યાયમાં જે ભણ્યા હતા. ભગવાન પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર કૃષ્ણ ભગવાન છે. ભગવાન પોતાની શક્તિ વિશે 7મા અધ્યાયમાં જણાવ્યું જે આપણને કે કહે તો છે. ભગવાન શક્તિમાન છીએ ને આપણે શું છીએ? એમની કઈ શક્તિ છે? આપણે બે શક્તિ વિશેનું વાત કરી હતી ને 7મા અધ્યાયમાં. કઈ કઈ શક્તિ હતી? બોલો ફટાફટ. ઓલરેડી પરા લેટ અને થઈ પરા, ગયું છે અપરા. સેશન. પરા અને અપરા. પરા અને અપરા. આપણે કઈ શક્તિ જીવાત્મા? પરાશક્તિ. પરાશક્તિ. જીવની શક્તિનું કામ બનેલી. છે શક્તિમાનની સેવા કરવી. તો આપણે ત્યાં જોયું ને ગુહ્યતમ જ્ઞાન કયું હતું? મારો ભગવાન સાથે સંબંધ શું છે? એ તો જાણી લીધું ગુહ્યતર. અને હા. પછી શું કરવાનું શું છે? 9મા અધ્યાયમાં જે ભણ્યા છીએ એ મારે જીવે ક્યાં જવાનું છે? સ્વરૂપે ક્યાં કૃષ્ણ જવાનું નિત્યદાસ. છે? જીવે સતતમ સ્વરૂપે કીર્તયંતો કૃષ્ણ મામ. નિત્યદંતો હા, માર. જીવે સ્વરૂપે સ્વરૂપે કૃષ્ણ કૃષ્ણ નિત્યદાસ. ભગવાન નિત્યદાસ. આપણને જણાવે છે કે ભગવાનના ભક્તો કેવા હોય છે. 9મા અધ્યાયમાં જે વાત કરી છે. કઈ વાત કરી છે? મહાત્મા કોને કહેવાય? મહાત્મા અસ્તુ મામ પાર્થ દેવીમ પ્રકૃતિમ આશ્રિતમ. કે ભગવાને મહાત્મા કોણે કીધા છે? સતતમ કીર્તયંતો મામ કીધું છે ને કે મારા ભક્તો છે શું કરતા હોય છે? સતત મારું કીર્તન. મન મના ભવ મદ ભક્તો. ભગવાનની આજ્ઞા છે કે ભગવાનને આપણે ભગવાનને ગમે છે કે આપણે એમના ભક્ત થઈએ, એમની સેવા કરીએ. તો અનન્ય ભક્તિની વાત કરી રહ્યા છે 8મા અધ્યાયથી. તો ભગવાન સાથે અનન્ય ભક્તિ જ્યારે કરીએ તો એ ગુહ્યતમ જ્ઞાન છે. તો આ જે ગુહ્યતમ જ્ઞાન છે એને જ હવે આગળ અહીંયા વધારી રહ્યા છે. તો ભગવાન અર્જુનજી ને તો ખબર જ છે. ગઈકાલે આપણે જોયું હતું ને 10મા અધ્યાયમાં કે તમે જ કેવા છો? ભગવાનને કહે છે ને કે પરમ ધામમ પરમ પવિત્રમ. તો એ જાણે છે કે ભગવાન કોણ છે. તો અર્જુનજી, પરંતુ આપણે જોયું બીજા અધ્યાયમાં યોગ માયામાં મુકાયેલા હતા એટલા માટે. અને ગઈકાલે જે આટલું બધું વર્ણન શું કામ માટે કરવા માટે કહ્યું હતું? કારણ કે 9મા અધ્યાયમાં વાત છે અનન્ય ભક્તિની, ગુહ્યતમ જ્ઞાન. તો ભક્તિ અનન્ય કરવી છે, તમને સતત સ્મરણ કરવા છે, તો કેવી રીતે કરી શકાય? એટલા માટે ગઈકાલે પ્રશ્ન કર્યો અને ભગવાને ગઈકાલના અધ્યાયનું નામ બોલું શું હતું? 10મો અધ્યાય. પરમેશ્વરનું ઐશ્વર્ય. હા, પરમેશ્વરનું ઐશ્વર્ય, વિભૂતિ યોગ ભણ્યા ને? વિભૂતિ તો યોગ. ઘણી બધી વિભૂતિઓ ત્યાં આપણે ભણી ગયા ગઈકાલે. તો શું કામ વિભૂતિ બતાવવા માટે કીધું? કે કૃષ્ણ આપણને યાદ આવે. જ્યારે જ્યારે એ ભગવાને કીધું ને વિભૂતિ એટલે વિશેષ શક્તિ, જ્યારે જ્યારે એ આપણે જોઈએ તો આપણને કૃષ્ણ છે એ યાદ આવે એટલા માટે. તો અનન્ય ભક્તિમાં આપણે પોતાને પરવાઈ શકાય. તો અહીંયા એ જ શૃંખલાને આગળ વધાવી રહ્યા છે કે હવે શું કહે છે? એ તો જાણી તો ગયા કે કેવી રીતે તમે, પરંતુ હજી ઈચ્છા વ્યક્ત કરે છે કે તેમ છતાં આપ આ દૃશ્ય જગતમાં કેવી રીતે પ્રવેશ્યા છો એ જોવાની મારી ઈચ્છા છે અને આપના એ સ્વરૂપના હું દર્શન કરવા ઈચ્છું છું. એટલે કે ગઈકાલે જે પાઠ થઈ ગયું થેરોટિકલ પાર્ટ, અને હવે અર્જુનજી પ્રેક્ટિકલી પણ એ જોવા માંગી રહ્યા છે. ડેમોન્સ્ટ્રેશન માટે ભગવાનની પ્રાર્થના કરી રહ્યા છે કે હે પ્રભુ, હે યોગેશ્વર, જો હું આપને આપના વિશ્વરૂપના દર્શનનો અધિકારી લાગતો હોઉં તો કૃપા કરીને મને આપના અનંત વિશ્વરૂપના દર્શન આપો. આપણે વારંવાર વાત કરીએ છીએ ભગવદ ગીતા, બે જણના વચ્ચેનું જે કોન્વર્સેશન છે, એક શિક્ષક છે, એક શિષ્ય છે. તો કૃષ્ણ આપણા શ્રેષ્ઠ શિક્ષક તો છે જ, પરંતુ અર્જુનજી પણ પાછળ નથી, એ પણ શ્રેષ્ઠ શિષ્ય છે. તો અહીંયા ભગવાનને વિનંતી કરે છે કે જો યોગ્ય લાગતો હું, અધિકારી લાગતો હું, તો કૃપા કરીને મને એ દર્શન જે ગઈકાલે વર્ણન કર્યું ને એ મને પ્રેક્ટિકલી છે એ તમે કરીને બતાવો. તો શું કામ અર્જુનજી વિરાટ રૂપ જોવાની ઈચ્છા વ્યક્ત કરી રહ્યા છે? તો જાણી ગયા ને ગઈકાલના અધ્યાયમાં કે તમે જ છો, એ જ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છો. તો પણ આજે જોવાની ઈચ્છા વ્યક્ત કરી રહ્યા છે. કારણ બોલો, ચલો. હરે કૃષ્ણ. થોડી ઝડપ રાખીએ આપણે. હરે કૃષ્ણ. બોલો બોલો. અર્જુન જેવા ભક્તોને ઉજાગર કરવા માટે. ભક્તોને. ઓકે, હરે કૃષ્ણ માતાજી. બોલો. હા, હરે પછી કૃષ્ણ. ભવિષ્ય આપ કહી દો પ્રભુજી. એક એક બોલો એ કીધું ને. કારણ. નેક્સ્ટ જી.
પેલો ભગવાનનો વિશ્વાસ વધારવા માટે કે ભગવાન અર્જુનને વિશ્વાસ તો હતો જ, પણ અર્જુન ભગવાનનો પ્રચાર કરી શકે એ માટે એનો વિશ્વાસ વધારવા માટે પેલું રીઝન. જી બીજું બોલી દો, બીજું કે બોલે છે કોઈ? કોઈ બોલવા ઈચ્છે છે? હરે કૃષ્ણ, બોલી દો પ્રભુજી. હવે આપણા જેવા કોઈ ત્યાં હાજર નથી એના માટે કે ભગવાન કોણ છે એ ખબર પડે. અને ત્રીજું કે ઘણા બધા છે જે દુતારાઓ છે એ ભગવાન બનવાની કોશિશ કરશે, તો એવા દુતારા માટે માપદંડ કે ભગવાન શું કરી શકે, જે વિશ્વરૂપ બતાવી શકે એ ભગવાન એમ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ, ખૂબ ખૂબ ધન્યવાદ લલિત કુમાર પ્રભુજી અને જે પ્રભુજી શેર કર્યું. થેન્ક યુ સો મચ. તો અર્જુનના વિશ્વાસને વધારવા માટે, તો એવું નથી કે અર્જુનજીને વિશ્વાસ નથી. અર્જુનજી જાણે છે, ગઈકાલે આપણે ચર્ચા કરી ગયા છે. પરંતુ કેવું હોય છે કે એક ઉદાહરણ સાથે સમજીએ આપણે કે આપણો કોઈ મિત્ર છે અથવા તો કોઈ પેરેન્ટ છે, એમનો દીકરો છે, એ આઈએએસ ઓફિસર છે, તો એને હરે કૃષ્ણ માનસીજી, થોડું આરતીજી માનસી થોડું બેકગ્રાઉન્ડ નોઇઝ મેનેજ કરો. થેન્ક યુ. તો જ્યારે એને ખબર હોય પેરેન્ટને કે મારો દીકરો છે આઈએએસ ઓફિસર છે, તો બીજા સાથે જ્યારે મળે તો કહેતો હોય ને કે આ જો મારો દીકરો છે, એમ કે છે ને આપણો પણ કોઈ મિત્ર હોય કે કોઈ સારી એવી પોસ્ટ ઉપર છે, રિનોન પોસ્ટ ઉપર છે, તો આપણને પણ આમ ગર્વ થાય કે નહીં? આપણે કેમ કે આ જો આ મારું મિત્ર છે, તો તેમ અર્જુનજીને પણ છે. હરે કૃષ્ણ. અર્જુનજીને પણ છે કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર એ જ કૃષ્ણ છે, જે મારા સખા છે, જે મારા મિત્ર છે, મારા ભાઈ છે. તો અર્જુનજીના એવી રીતે વિશ્વાસને વધારવા માટે જે લોકો ત્યાં હાજર નથી, આપણા જેવા લોકો જે આવવાના હતા, જે ત્યાં હાજર નથી, બધા માટે એક પ્રમાણ ની સ્થાપના કરવા માટે અર્જુનજી કેટલા કૃપાળુ છે. જો આ ભગવદ્ ગીતા આખી જ એમની કૃપાથી આપણને મળી રહી છે. અને ભવિષ્યના દેવતાઓ, હવે કલયુગની શરૂઆત થવાની હતી. હરે કૃષ્ણ. તો ઓલરેડી ક્લાસ આપણું લેટ આપણે શરૂ કર્યું છે, પણ બેકગ્રાઉન્ડમાં નોઈઝ આવી રહ્યું છે. બધાને વિનંતી કરીશું, ઓલરેડી લેટ સ્ટાર્ટ થયું છે ક્લાસ, તો આપણે થોડી મને કોઓપરેટ કરો તો આપણે સમય ઉપર પ્રયત્ન કરીએ. ભવિષ્યના જે દેવતાઓ, કલયુગની શરૂઆત થવાની હતી, તો અહીંયા તો રોજ નવા દેવતાઓ છે એ બનવાના હતા. એમની સ્થાપના, કારણ કે ગઈકાલે વિભૂતિ યોગમાં જોઈ ગયા હતા ને આપણે કે ભગવાને ઘણી બધી વિભૂતિઓ બતાવી છે. નદીઓમાં હું ગંગા છું, પર્વતોમાં હિમાલય છું, દેવર્ષિમાં નારદ છું. તો કોઈ પણ કહી દે હું પણ નદીઓમાં ગંગા છું, હું પણ પર્વતોમાં હિમાલય છું, દેવર્ષિમાં હું જ નારદ છું. તો જો હું જ દેવતા છું, મને જ માનો, હું જ પૂર્ણ પુરુષોત્તમ છું. તો એવું કોઈ કહે તો એમના માટે એક માપદંડની સ્થાપના કરવા માટે કે તમે જે છો તો એક ડેમોન્સ્ટ્રેશન બતાવી દો ને, નાનકડું એવું ભગવાને બતાવ્યું હતું. હરે કૃષ્ણ. ભગવાને તો બતાવી દીધું હતું વિશ્વરૂપ દર્શન, તમે એક નાનકડું ડેમોન્સ્ટ્રેશન બતાવી દો. હરે કૃષ્ણ. સુરક્ષા માતાજીનો હેન્ડ રેઝ છે, માતાજી કદાચ. જી હા, કો હોસ્ટ બનના હું એમને. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. જી હરે કૃષ્ણ. તો આ જ્યારે દેવતાઓ નવા ઉભા થાય તો એમને કહી શકાય કે એક નાનકડો ડેમોન્સ્ટ્રેશન બતાવી દો અમને. વિશ્વરૂપ દર્શન કરાવ્યા હતા અમારા કૃષ્ણ ભગવાને, તમે પણ એ બતાવી દો. તો એના માટે ઘણા બધા કારણ છે, અહીંયા 3 આપણે લીધા છે. તો શું આપણે ભગવાન પાસેથી આવી ડિમાન્ડ કરી શકાય? અર્જુનજીને તો બતાવી દીધું, હવે અમને પણ બતાવો વિશ્વરૂપ દર્શન. કરી શકાય કે નહીં? બોલો હા યા ના? હાજી કે નાજી? ના. ના, આપણે ભગવાન પાસે કરી શકાય નહીં. એક તો પાત્રતાની દ્રષ્ટિએ જોઈએ તો એ તો નથી જ, અને બીજું એ જોવા માટે આપણે જોઈશું કે આપણી પાસે જે ભૌતિક ચક્ષુ છે એના દ્વારા એ જોઈ શકાતું નથી. યસ, પરેશજી લખી રહ્યા છે કે ના. તો પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હે અર્જુન, હે પાર્થ, હવે તું મારી વિભૂતિઓને જો, સેંકડો હજારો પ્રકારના દેવી તથા વિવિધ વર્ણવાળા રૂપોને જો. હરે કૃષ્ણ, કઈ ખબર નથી પડી રહી, મને પણ નથી કોઈ વિઝિબલ થઈ રહ્યા. હા માતાજી. મ્યુટ ઓલ કર્યું તો છે, હવે જોઈ કોઈનું અનમ્યુટ નથી અને માતાજી કોઈનું બેકગ્રાઉન્ડ માઇક સતત કોઈનું માઇક ચાલુ થઈ જાય છે પણ એમનું દેખાતું જ નથી કે કોણ છે. હા એ જ ને, મારામાં પણ નથી દેખાતું. મને પણ વિઝિબલ નથી, એટલે મ્યુટ ઓલ કર્યું મેં. હવે જોઈએ આપણે
તો ભગવાન કહી રહ્યા છે કે હવે તમારી વિભૂતિની જો સેંકડો હજારો પ્રકારના દૈવી તથા વિવિધ વર્ણો વાળા રૂપોની જો. તો ભગવાન તો છે જ શ્રેષ્ઠ શિક્ષક. જ્યારે વિનંતી કરી છે અર્જુનજી, તો ભગવાને પણ એ પૂરી કરી રહ્યા છે કે હે ભારત, હવે તો અહીં આદિત્યો, કેટલા આદિત્ય છે બોલો? આદિત્ય કેટલા છે ટોટલ? 12 આદિત્ય. 12 આદિત્ય. વસુઓ 8 છે. 8 રુદ્રો 11 છે. અશ્વિની કુમાર 2 છે. 2 હા, તો એવી રીતે આપણે જયારે જોઈએ તો 33 કોટી. કોટી થાય છે. તો 33 પ્રકારના દેવતાઓ, ને માત્ર એટલા જ નથી, તો એના સિવાય પણ ભગવાન કહી રહ્યા છે મરુતો તથા અન્ય દેવોના વિભિન્ન રૂપોને જો. એવા અનેક આશ્ચર્યમય રૂપોને જો કે જેમને પૂર્વે કોઈએ ક્યારેય જોયા નથી કે સાંભળ્યા પણ નથી. આવું અદ્ભુત વિશ્વરૂપ દર્શન છે એ ભગવાને, અથવા તો ભગવાનના સ્વાંશ, જે ભગવાનના સ્વ અંશ છે એમને સ્વાંશ કહેવાય છે, કે જે પ્રથમ પુરુષ અવતાર છે. મહાવિષ્ણુ હોય કે વિષ્ણુના જે 3 પ્રકાર હોય, કોઈ પણ અવતારે ક્યારે પણ આ જે છે વિશ્વરૂપ દર્શન કરાવ્યા નથી. તો કેવી રીતે જોઈ શક્યા અર્જુનજી બોલો વિશ્વરૂપને? ભગવાને ખુદે એમને દિવ્ય ચક્ષુ આપ્યા. જી, આપણી પાસે આ જે ભૌતિક ભૌતિક ચક્ષુ છે એના દ્વારા સંભવ નથી વિશ્વરૂપના દર્શન. તો હે અર્જુન, તું જે કંઈ જોવા ઈચ્છે છે તે હમણાં જ મારા આ દેહમાં જો. ભગવાન હવે બતાવવાની શરૂઆત કરી રહ્યા છે. તું અત્યારે અને ભવિષ્યમાં પણ જે જે જોવા ઈચ્છતો હોય તે સર્વ આ વિશ્વરૂપમાં જોઈ શકીશ. અહીં એક જ સ્થાનમાં સ્થાવર અને જંગમ બધું જ સંપૂર્ણપણે અવસ્થિત છે. જે કંઈ પણ છે અસ્તિત્વમાં, જે કંઈ વર્તમાનનું છે, જે કંઈ ભવિષ્યનું છે, એવું નહીં કે અત્યારે જે ચાલી રહ્યું છે અથવા થઈ ગયું છે એ જ ભગવાન બતાવશે. ભવિષ્યનું પણ બધું જ છે અહીંયા દર્શન કરાવી રહ્યા છે. સ્થાવર જંગમ, જે મૂવ થઈ શકે, મૂવ થઈ શકે નહીં, બધું જ અહીંયા દર્શન કરાવી રહ્યા છે. ગુડાકેશને હાઇલાઇટ કરેલું છે. બોલો એનો અર્થ શું થાય બોલો? અર્જુનજીને ભગવાને, આપણે ભગવદ્ ગીતામાં શરૂઆત કરી ત્યારે જોતા હોય છે કે અલગ અલગ શબ્દોથી સંબોધે છે, જેનો અર્થ અલગ અલગ થાય શ્લોકો પ્રમાણે. ગુડાકેશનો અર્થ શું છે? નિંદ્રા પર કાબુ. અજ્ઞાન અને ઊંઘ ઉપર કાબુ. હરી બોલ. યસ, થેન્ક યુ સો મચ. તો ગુડાકેશ એટલે એક તો જે શબ્દ અર્થ છે કે નિદ્રા ઉપર જેણે વિજય મેળવી લીધું હોય એ ગુડાકેશ છે. અને બીજું લલિત કુમાર પ્રભુજી જણાવે છે આપણને કે અજ્ઞાનતા ઉપર પણ જેને વિજય મેળવી લીધો હોય એ ગુડાકેશ છે. તો અર્જુનજીએ જોયું એક દિવસ ગુરુકુળમાં જયારે ભણતા હતા તો ભીમ પણ હતા નાનકડા, અને રાત્રે અંધારામાં એ ભોજન કરી રહ્યા હતા. અર્જુનજીને આશ્ચર્ય થયું, આવા અંધારામાં ભોજન કેવી રીતે કરી રહ્યા છે? તો એમને પૂછ્યું કે તમે અંધારામાં ભોજન કરો છો? તો ભીમે કીધું કે હા. તો કેવી રીતે કરી શકો? તો ભીમ ત્યારે જણાવે છે કે કરી શકું, કારણ કે મારું મન છે ને એમાં લાગેલું છે. બધાને ખબર છે ને ભીમજીનું હજી એક નામ શું છે? ખાવાનું એમને બહુ શોખ છે. કયું નામ છે? ખાઉધરો. હા, રૂકોદર. રૂકોદર નામ છે ને. ખાવામાં એમની ખૂબ રુચિ છે. તો કે છે મારું મન એમાં લાગેલું છે. તો જરૂર નથી કે હું ઉજાસ હોય આવું બધું તો જ હું લાઈટ હોય તો જ હું ખાઈ શકું. અંધારામાં પણ મને ખબર પડી જાય છે જોયા વિના કે આજ પૂરી છે, આજ લાડવા છે, આજ ખીર છે, અને હું ખાઈ શકું. ત્યારે અર્જુનજીના મનમાં પ્રશ્ન થયો કે ભીમનું મન લાગેલું છે તો એ ભોજન અંધારામાં કરી શકે, તો મને પણ મારું મન લાગેલું નથી કે હું અંધારામાં તીર કેમ ન ચલાવી શકું. તો ત્યારથી એમણે પણ સ્ટાર્ટ કર્યું પ્રેક્ટિસ કરવા માટે, અને રોજ એ સતત પ્રેક્ટિસ કરતા અંધારામાં તીર ચલાવવાની. અને એ જે શબ્દભેદી બાણ કહેવાય છે કે માત્ર આંખ ઉપર પાટો બાંધવાનો અને માત્ર શબ્દ સાંભળીને એ દિશામાં યોગ્ય જે નિશાનો છે એ જગ્યા ઉપર બાણ છોડી શકાય. તો એવી વિદ્યા પ્રાપ્ત કરી લીધી હતી અર્જુનજીએ. કોઈ સામાન્ય અર્જુનજી પણ નથી. 6ઠા અધ્યાયમાં આપણે એમના જ જીવનના ઘણા પ્રસંગોની ચર્ચા કરતા હોય છે. તો હજી કોઈ જાણતા હતા ઇતિહાસમાં શબ્દભેદી બાણ? કોણ છે બોલો? દશરથ રાજા. દશરથ રાજાનો પ્રસંગ આવે છે ને? જી, રાજા દશરથ. એ પણ ચલાવી શકતા હતા. શ્રવણ પુત્ર. શ્રવણ કુમાર ઉપર યસ, એ ઘટના આવે છે. તો જ્યારે આપણે મૂવી જોવા જઈએ થિયેટરમાં, તમને બધાને ખ્યાલ હશે કે 3D મૂવી જોઈ હશે તમારામાંથી ઘણા બધા લોકોએ. 3D મૂવી જ્યારે જોઈએ તો એક અહીંયા ફોટોમાં બતાવેલું છે એવું ચશ્મો છે આપણને પહેરાવવામાં આવે છે. એ આપણે પહેરીએ
તો આપણને એવું થાય કે બધું આપણી ખૂબ નજીક, આપણે જે પાર્ટ છે એ મૂવીના ને બહુ નજીક આપણી સાથે એ ઘટનાઓ ઘટી રહી છે. તો એવું ચશ્મો પહેરાવવામાં આવે છે. તો અહીંયા પણ હવે આજે વિશ્વરૂપના દર્શન કરાવવા જઈ રહ્યા છે. તો જે આપણે વાત કરી કે ભૌતિક ચક્ષુ સાથે એ સંભવ નથી કે એ જોઈ શકાય. તો ભગવાન પણ એમને આપે છે. શું આપે છે? 3D ગોગલ્સ આપે છે. શું આપે છે બોલો? દિવ્ય બોલો દ્રષ્ટિ, બોલો. દિવ્ય દ્રષ્ટિ દિવ્ય આપે છે. ચક્ષુ ભગવાન છે એ આપે છે કે પરંતુ તું મને તારી આ વર્તમાન આંખોથી જોઈ શકીશ નહીં, તો હું તને દિવ્ય નેત્રો આપું છું. હવે તું મારા યોગ ઐશ્વર્યની જો. તો ભગવાન પ્રદાન કરે છે એમને દિવ્ય દૃષ્ટિ, દિવ્ય ચક્ષુ, દિવ્ય નેત્રો, જેના દ્વારા એ જોઈ શકે ભગવાનનું વિશ્વરૂપ દર્શન. હવે સંજયજી બોલી રહ્યા છે ધૃતરાષ્ટ્રને કે હે રાજા, આ પ્રમાણે કહીને સર્વ યોગ શક્તિના પરમેશ્વર એવા પરમ યોગી ભગવાને અર્જુનને પોતાના વિશ્વરૂપનું દર્શન કરાવ્યું. તો સ્ટાર્ટિંગ થી જોઈ રહ્યા હતા ધૃતરાષ્ટ્રની માનસિકતા. પહેલા જ અધ્યાયમાં આપણે ભણતા હોય છે. તો એ માનસિકતા ત્યારથી જોઈ રહ્યા છે આપણે કે એક તો ભયભીત છે, ચિંતામાં છે. તો કારણ કે પોતાના પુત્ર પ્રત્યે આસક્તિ છે ધૃતરાષ્ટ્રની. અને ધૃતરાષ્ટ્રનો અર્થ જ જોઈ ગયા હતા કે ધૃતરાષ્ટ્ર એટલે કે જે પોતાનું જે સત્તા છે, જે ખુરશી છે, એને રાષ્ટ્ર પ્રત્યે જે આસક્તિ છે, રાજ્ય પ્રત્યે, એને કસીને પકડીને રાખે એ જે છે ધૃતરાષ્ટ્ર. તો ધૃતરાષ્ટ્રને હવે જ્યારે સંજયજી વર્ણન કરે છે તો હજી પહેલાથી તો હાલત એમની ખરાબ છે કે સાંભળીને જે કંઈ અત્યાર સુધીમાં થયું, અને એમાં હવે વળી વિશ્વરૂપનું દર્શન વિશે કહી રહ્યા છે તો હજી એમની હાલત ખરાબ થઈ જાય છે. તો સંજયજી વર્ણન કરે છે હવે આગળ જે કંઈ પણ ભગવાન અર્જુનજીને બતાવી રહ્યા છે, કારણ કે સંજયજી પણ જોઈ શકે છે. કેવી રીતે જોઈ શકે છે સંજયજી? દિવ્ય દ્રષ્ટિ લીધી હતી. હા, દિવ્ય દ્રષ્ટિ મળી હતી સંજયજીને પણ. કોની કૃપાથી? એમના ગુરુ વ્યાસદેવની. વ્યાસદેવજીની કૃપાથી સંજયજીને દિવ્ય દ્રષ્ટિ મળી છે. અને વિચાર કરો ક્યાં આ બધું વર્ણન થઈ રહ્યું છે. આ બંને વ્યક્તિ જે સંવાદ કરી રહ્યા છે, વર્ણન સંજયજી કરી રહ્યા છે, કઈ જગ્યા છે? હસ્તિનાપુર. હસ્તિનાપુર. અને યુદ્ધ માટે બધા જે ભેગા થયા છે એ કઈ જગ્યા છે? કુરુક્ષેત્ર. કુરુક્ષેત્ર દિલ્હીની પાસે. કુરુક્ષેત્ર. કુરુક્ષેત્ર અને હસ્તિનાપુર કેટલો ડિસ્ટન્સ છે જોવા જઈએ તો? એક વખત ક્લાસમાં કોઈ કીધું હતું ને 250 કિલોમીટર કે એવું કઈક છે ડિસ્ટન્સ જે છે એ પૂછે ને. વિચાર કરો કે ત્યાં બેઠા બેઠા સંજયજી છે આખું વર્ણન કરી રહ્યા છે જે કુરુક્ષેત્રની ભૂમિમાં થઈ રહ્યું છે. આપણા શાસ્ત્રો વિશે જ્યારે પણ આ વિધર્મીઓ છે, આ બીજા દેશના લોકો જ્યારે સાંભળતા તો શું કહેતા હતા આપણા શાસ્ત્રો વિશે? આ તમારા શાસ્ત્રો એટલે બધું કઈ નથી, આ બધા બસ હવામાં વાતો છે. આવું કઈ થઈ શકે? અહીંયા બેઠા હોય ને ત્યાંનું જાણી શકે છે? આવું કઈ થઈ શકે નહીં, બધા ગપગોળા છે એવું એ કહેતા હતા. પરંતુ જ્યારે શોધ થઈ, હવે ટેકનોલોજી એટલી આગળ વધી ગઈ છે કે લાઈવ મેચ જોઈએ છે કે નહીં. અત્યારે જ જે વર્લ્ડ કપ થયો ને, કઈ મેચ થઈ? ઇન્ડિયા જેમાં વિનર થઈ છે. ક્રિકેટનું વધારે નોલેજ નથી. હરે કૃષ્ણ. આઈસીસી ચેમ્પિયન. હા, આઈસીસી ચેમ્પિયન ટ્રોફી. ઇન્ડિયા જેમાં જીતી ગઈ ચેમ્પિયન ટ્રોફી. લાઈવ થાય છે જ્યારે મેચ, જોઈ શકીએ છે કે નહીં આપણે? જે તે જગ્યા ઉપર છે. ક્યાં થઈ હતી એ મેચ બોલો? દુબઈ. મારામાંથી કોઈ છે? દુબઈ. હા, દુબઈમાં થઈ હતી એ મેચ જે છે. અને કેટલા બધા લોકો અલગ અલગ, આપણે બધા ભારતમાં છીએ, અલગ અલગ જગ્યાએથી જોઈ શક્યા કે નહીં? તો ટેકનોલોજી એટલી આગળ વધી ગઈ છે તો હવે એ પોસિબલ છે. પરંતુ એ સમય ટેકનોલોજી નહોતી તો માનવા તૈયાર નહોતા કે આવું કંઈ થઈ પણ શકે. હવે અત્યારે આપણે બધા પણ કનેક્ટેડ છીએ. જો અલગ અલગ જગ્યાથી, દેશ વિદેશથી પણ કનેક્ટેડ હોય છે. મારી પહેલાની બેચમાં આવતા હતા, આ બેચનો વધારે ખ્યાલ નથી મને. દુબઈથી એક માતાજી જોઈન કરતા હતા, યુએસએ થી કરતા હતા, અલગ અલગ જગ્યાથી જોઈન કરતા હોય છે. તો અને દેશની પણ વાત કરીએ તો અલગ અલગ સ્ટેટમાં છે આપણે બધા, અલગ અલગ સિટીમાં છીએ. હું મહારાષ્ટ્રમાં છું, તમારામાંથી મેક્સિમમ લોકો ગુજરાતમાં છો. તો પણ અત્યારે આપણે એકબીજાને વિડીયોની મારફત ઝૂમ ઉપર જોઈ શકીએ છીએ કે નહીં? ચર્ચા કરી શકીએ કે નહીં? પોસિબલ છે, કારણ કે ટેકનોલોજી આપણે વિકસાવી લીધી તો આપણે વિશ્વાસ કરી રહ્યા છીએ. પરંતુ એ સમયે લોકો વિશ્વાસ કરવા તૈયાર નહોતા. તો ત્યારની જે ટેકનોલોજી હતી અત્યારની કમ્પેરિઝનમાં ખૂબ જ હાઈ લેવલની ટેકનોલોજી હતી. સંભવ છે આ બધું જે છે. શાસ્ત્રો કોઈ હવામાં વાતો નથી, એ પ્રમાણિત છે શાસ્ત્રો જે છે એ.
તો અર્જુને તે વિશ્વરૂપમાં અસંખ્ય મુખ, અસંખ્ય નેત્ર તથા અસંખ્ય આશ્ચર્યમય દૃશ્યો જોયા. આ રૂપ અનેક દિવ્ય આભૂષણોથી અલંકૃત હતું તથા અનેક દિવ્ય શસ્ત્રોથી સજ્જ હતું. તે દેવી માળાઓ તથા વસ્ત્રથી શોભતું હતું. ખૂબ સુંદર વર્ણન આવે છે કે જ્યારે ભગવાનના પણ કેટલા બધા કહેવાય ને કે એટલા બધા ઘરેણા છે. યશોદા મૈયા સાથેનું જ્યારે વર્ણન આવે છે, આચાર્ય ખૂબ સુંદર વર્ણન કરે છે કે એ બધા જે કહેવાય ને કે જે ભગવાનના વસ્ત્રો છે, અલંકારો છે, એમની અંદર હોડ હોય છે કે આજે ભગવાન મારું મને સેવાનો અવસર આપશે કે નહીં. યશોદા મૈયા જ્યારે સિલેક્શન કરતા હોય કે આજે લાલાને કયો હાર પહેરાવવાનું છે, આજે લાલાને કયો વાઘો છે એ પહેરાવવાનું છે, તો એ સમયે બધા જે છે વસ્ત્રો, અલંકારો એ બધામાં હોડ લાગેલી છે કે અરે મારો નંબર ક્યારે આવશે. એક એડ પણ આવતી હતી ને, મેરા નંબર કબ આયેગા. તો એવી રીતે અને જે અલંકારો છે એ તો જ્યારે ભગવાનના શ્રીઅંગ ઉપર જાય ત્યારે જ એમની જે ચમક છે એ વધી જતી હોય છે. આમ એ કોઈ ચમક નથી એમાં, સોનાના જ છે, પરંતુ જ્યારે ભગવાન એનો યુઝ કરે છે ત્યારે એ વસ્ત્રોની, અલંકારોની શોભા છે એ વધી જાય છે. તો ભગવાનનું આવું આ જે રૂપ છે વિશ્વરૂપ દર્શન, એમાં પણ અનેક દેવી માળાઓ છે, વસ્ત્ર છે, સુંદર સુંદર અને અનેક સુગંધી દ્રવ્યોના વિલેપન વાળું હતું. બધું જ આશ્ચર્યમય, તેજમય, અસીમ તથા સર્વ વ્યાપક હતું. જે કંઈ પણ અર્જુનને દ્રશ્ય થઈ રહ્યા છે એ વિચાર કરો કે આપણે વાત કરીએ ને કે જે દૃશ્ય છે એ કેવું છે. કોઈ 3D હોય, 6D હોય, તમને બધાને ખ્યાલ હશે ને. જસ્ટ અ મોમેન્ટ. હા માતાજી. હરે કૃષ્ણ. સાંભળ્યું છે ને 6D 5D કઈ મૂવીઝ હોય છે મોલમાં જઈએ. મુંબઈમાં અમે પણ ગયા હતા તો જોયું હતું. તો મોટી મોટી સિટીઝમાં મોલમાં હોય છે એ મૂવી. તો એમાં કેવું છે કે એક ચેર ઉપર તમે બેઠા છો અને જે તમારી સમક્ષ મૂવી હોય 15 મિનિટ્સ જેટલો જ સમય હોય છે એનો. તો અલગ અલગ મૂવી હોય છે, રોલર કોસ્ટરની હોય, સ્નોની હોય. તો એ જગ્યાની વિશેષતા એવી હોય એ મૂવીની કે આપણને એવું થાય કે આપણે જે મૂવીમાં છીએ, આપણી સાથે બધું થઈ રહ્યું છે. કારણ કે રોલર કોસ્ટર છે તો ઉપર જઈ રહ્યું છે તો આપણને લાગે આપણે, કારણ કે ચેરની સેટિંગ એ મુજબ છે, બધું સેટિંગ ત્યાંનું એવું હોય છે. તો આપણે જઈ રહ્યા છીએ, ચેર મુવમેન્ટ કરતી હોય અને નીચે પાણીમાં આવ્યું તો આપણા ઉપર પણ પાણીના છાંટા સ્પ્રે કરવામાં આવે તો આપણને થાય કે અરે આપણે જ પાણીમાંથી પસાર થઈ રહ્યા છે. એવું એ 6D મૂવીઝ કરીને હોય છે ને મોલમાં. તો અહીંયા વિચાર કરો, આ કોઈ 6D, 100D, 1000D ની વાત થઈ રહી નથી. અહીંયા તો ટ્રિલિયન ડી ની વાત થઈ રહી છે, જે ભગવાન વિશ્વરૂપમાં અર્જુનજીને બતાવી રહ્યા છે એ. કારણ કે આગળ આવશે કે કોઈ એવી જગ્યા નથી કે જ્યાં આ દર્શન નથી થઈ રહ્યા અર્જુનજીને. અને દર્શનની સાથે સાથે સુગંધ પણ અર્જુનજીને આવી રહી છે. તો બધું વર્ણન અર્જુનજી પણ કરે છે આગળ. આકાશમાં જો હજારો સૂર્ય એક જ સમયે એક સાથે ઉદય પામે તો તેમનો પ્રકાશ કદાચ પરમ પુરુષોત્તમના આ વિશ્વરૂપના દેદીપ્યમાન તે સમાન થઈ શકે છે. અર્જુનજી વર્ણન કરી રહ્યા છે કે એક સૂર્ય જો હોય તો એનું તમને ખબર છે કે એનું તેજ કેટલું છે. હવે શરૂ થઈ રહી છે ને ગ્રીષ્મ ઋતુ. તમને બધાને હવે ટ્રેલર તો શરૂ થઈ ગયું છે માર્ચના સ્ટાર્ટિંગથી જ. જે ઉનાળો છે એનું આ વખતનું ટ્રેલર આવી ગયું છે. ખૂબ ભયાવહ છે. તો વિચાર કરી લો કે પિક્ચર કેવી હશે આ વખતના જે ઉનાળાની છે, સમર સિઝનની છે. તો વિચાર કરો, એક સૂર્ય છે, નરી આંખે આપણને જો જોવાનું થાય તો આપણે જોઈ શકતા નથી. એટલું એનું તેજ છે અને એટલી જ એની ઉષ્મા છે. વિચાર કરો, અહીંયા અર્જુનજી કહે છે કે કમ્પેર તો કરી ન શકાય જેવું તેજ છે આ વિશ્વરૂપમાં, પરંતુ કહે છે કે તો પણ કદાચ હજારો સૂર્ય એક સાથ આવે તો જેટલું તેજ હશે. હવે ઇમેજિન કરો, એક સૂર્ય સમક્ષ આપણે આંખો આમ ખોલીને જોઈ શકતા નથી, આઈ કોન્ટેક્ટ કરીને સૂર્ય સામે જોઈ શકતા નથી. તો આ હજારો સૂર્યનું તેજ કેટલું હશે. એટલા માટે ભગવાને આપી છે દિવ્ય દૃષ્ટિ. અને એનું કહેવાય કે એની ઉષ્મા પણ કેટલી હશે. તો આપણે તો આ તડકામાં બહાર નીકળીએ જે અત્યારે આપણા સિટીનું છે એમાં જ આપણે તો એવું થાય કે ભઠ્ઠીમાં આવી ગયા છે સમર સિઝનમાં. તો ત્વચા આપણી બળતરા કરવા લાગે. કેટલું બધું આપણે તો પ્રિકોશન લઈને બહાર નીકળવું પડે છે. સનસ્ક્રીન લોશન છે, સ્ટોલ છે, ગોગલ્સ છે, આટલું બધું કવર કરીને આપણે બહાર નીકળી શકાય. તો અહીંયા અર્જુનજીને એક સાથે આટલા સૂર્ય જેટલું તેજ છે તો વિચાર કરો એની ઉષ્મા પણ એટલી જ હશે ને. પરંતુ અર્જુનજીને ભગવાનની કૃપાથી એ ઉષ્મા છે એ નુકસાન પહોંચાવી રહી નથી. તો અર્જુનજી વર્ણન કરે છે કે તે વખતે અર્જુનને ભગવાનના વિશ્વરૂપમાં એક જ સ્થાનમાં રહેલા હજારો ભાગોમાં વિભક્ત બ્રહ્માંડના અનંત આવિર્ભાવોનું દર્શન થયું. જે વારંવાર ભગવદ્ ગીતામાં આપણે ગોલોક ચાર્ટમાં ભણ્યા હતા, વારંવાર ભગવદ્ ગીતામાં આવે છે. એક બ્રહ્માંડ નથી, અનેકો બ્રહ્માંડ છે અને બધાના દર્શન અર્જુનજીને થઈ રહ્યા છે આ વિશ્વરૂપ દર્શનમાં. ત્યારે મૂંઝાયેલા, આશ્ચર્યચકિત થયેલા તેમજ રોમાંચિત થયેલા અર્જુને પ્રણામ કરવા પોતાનું મસ્તક નમાવ્યું અને હાથ જોડી પરમેશ્વરની સ્તુતિ કરવા લાગ્યા.
અર્જુને કહ્યું, હે ભગવાન કૃષ્ણ, હું આપના દેહમાં સર્વ દેવોને તથા કે અન્ય વિવિધ જીવોને એકત્ર થયેલા જોઈ રહ્યો છું. બધું જ દર્શન અહીંયા ભગવાન છે એ કરાવી રહ્યા છે. હું કમળના આસન પર વિરાજમાન બ્રહ્માજી, જે આપણને લાગે કે સૃષ્ટિના સર્જક છે બ્રહ્માજી, અને વિનાશ કરનારા કોણ છે? તો શિવજી. અને સર્વ ઋષિઓ અને દિવ્ય સર્પોને પણ જોઈ રહ્યો છું. જે કંઈ પણ અસ્તિત્વમાં હોઈ શકે એ બધાનું દર્શન એક જ સમયે અર્જુનજીને આ વિશ્વરૂપમાં થઈ રહ્યા છે. હે જગન્નાથ, તો જગન્નાથ કોણ છે? ભગવાન એકલા જ જગન્નાથ હોઈ શકે છે. એ કોઈ આપણી સિટીના નથી, અમદાવાદના નાથ નથી, ભારતના નાથ નથી, આખા દેશના નાથ નથી. એ તો જગતના નાથ છે એવા કૃષ્ણ. હે વિશ્વરૂપ, હું આપના દેહમાં અનેક અનેક હસ્ત, ઉદર, મુખ તથા ચક્ષુઓને જોઈ રહ્યો છું. ભગવાનની અનેક ચક્ષુ છે. આપણને થાય કે આપણે કંઈક કરી લઈએ, ભગવાનને કોણ જોઈ રહ્યું છે? કોને ખબર પડશે? યાદ રાખવાનું, કૃષ્ણની અનેક ચક્ષુઓ છે. કૃષ્ણ છે એ બધું જોઈ રહ્યા છે, કે જે સર્વત્ર વ્યાપ્ત છે અને જે અંત વિહીન છે. હું આપની અંદર અંત, મધ્ય કે આદિને જોતો નથી. ક્યાંથી શરૂ થાય છે એ જે વિશ્વરૂપ દર્શન બતાવવાનું શરૂઆત કરી છે ભગવાને, એ શરૂ ક્યાંથી થાય છે, મધ્ય ક્યાં છે અને એનો અંત ક્યાં થાય છે, એ પોસિબલ નથી. અર્જુનજી કહે છે કે ખબર જ નથી પડી રહી. આપના સ્વરૂપનું દર્શન કરવું દુષ્કર છે, કારણ કે તેનું દૈદીપ્યમાન તેજ પ્રજ્વલિત અગ્નિ અથવા સૂર્યના અગાધ પ્રકાશની જેમ સર્વવ્યાપી છે. આપણે વાત કરી એક સૂર્યની ઉષ્મા આપણને તો એવું થાય કે બાળી રહી છે આપણને. તો વિચાર કરો, આ આટલા સૂર્યોનું તેજ છે તો ઉષ્મા પણ કેટલી હશે. તેમ છતાં અનેક મુકુટો, ગદાઓ અને ચક્રોથી વિભૂષિત. ભગવાન પાસે માત્ર એક જ ચક્ર નથી, સુદર્શન ચક્ર જ નથી, અનેક ચક્રો છે ભગવાન પાસે. એવા એ તેજસ્વી રૂપનું હું દર્શન કરું છું. આપ જ પરમ આદ્ય જ્ઞેય તત્વ છો. જ્ઞેય તત્વ એટલે કે જાણવા યોગ્ય. આપ જ સમગ્ર બ્રહ્માંડના અંતિમ આશ્રય રૂપ છો. આપણે વાત કરીએ છીએ કે ભગવાન જ આપણને આશ્રય આપે છે. જ્યારે આપણે બ્રહ્માજીની આપણે વાત કરીએ, મિની પ્રલય, મહાપ્રલય. મિની પ્રલય થાય ત્યારે જે ગર્ભોદકશાહી વિષ્ણુ છે એ આશ્રય આપે છે. મહાપ્રલય થાય ત્યારે મહાવિષ્ણુ આશ્રય આપે છે. તો અંતિમ આશ્રય અલ્ટિમેટલી કોણ છે? કૃષ્ણ છે. આપ જ અવ્યય છો અને પુરાણ પુરુષ પણ છો. આપ જ સનાતન ધર્મના પાલક પુરુષોત્તમ પરમેશ્વર છો. આ મારો મત છે. ચલો, સનાતન ધર્મ એટલે શું એ જણાવો. હરે કૃષ્ણ. સનાતન ધર્મ એટલે જે અનંત કાળથી ચાલે છે, જેનો કોઈ અંત નથી. અંત પણ નથી, અરે આદિ પણ નથી, અને શાશ્વત છે. શાશ્વત છે જે, એ સનાતન ધર્મ. તો ઘણા લોકોને તો એવું હોય છે, તમે બધા સિનિયર ડિવોટીસ છો, ભગવદ્ ગીતા વારંવાર આવો છો એટલે ક્લિયર છે કોન્સેપ્ટ. સનાતન ધર્મ એટલે કે જે શાશ્વત છે, ક્યારથી છે, હજારો કરોડો વર્ષ પૂર્વથી. એવું કોઈ સમય નથી કે ન હતું, અત્યારે પણ છે અને ભવિષ્યમાં પણ એવું કોઈ સમય નહીં હોય કે સનાતન ધર્મ નથી. ઘણા લોકોને ચિંતા થાય છે ને, સનાતન ધર્મનું શું થશે? તો એ ક્યારે પણ વિનાશ પામી શકતો નથી સનાતન ધર્મ, કારણ કે શાશ્વત છે. ઘણા લોકોને એવું થાય કે સનાતન ધર્મ એટલે હિન્દુ ધર્મ, પરંતુ અહીંયા આપણું કોન્સેપ્ટ બધાનું ક્લિયર છે. તો આપણું જે સનાતન ધર્મ છે એ કયું છે? આત્માનું જે સનાતન ધર્મ છે એ તો સેવાનું છે. છેલ્લા પ્રભુપાદજી આપણને કહે છે કે સેવાનો ધર્મ છે એ સનાતન ધર્મ છે. તો સેવા તો કરવી જ પડે, કાં તો માયાની ને કાં તો કૃષ્ણની. જોતા હોય છે ને આપણે, સવાર સવારમાં કાં તો ઉઠો, તમે ઉઠીને ભગવાનની સેવા કરો, મંગલા આરતી કરો, અને કાં તો કૂતરાઓને ફરાવવા માટે લઈ જાઓ. તો સેવા તો કરવી જ પડે. આપણને થાય કે સેવા વગર ન ચાલે, તો કોઈ પણ એવું આપણે જોઈએ તો કોઈ પણ એવું રિલેશનશિપ પણ નથી કે જે સેવા વગર ન ચાલે, કારણ કે એ આત્માનો આપણો સનાતન ધર્મ છે. સેવા વગર કોઈ પણ ધર્મ છે, કોઈ પણ રિલેશન છે એ ટકી શકતું નથી. આપણને થાય કે આપણે આપણી માતાને કહીએ કે હે માતા, તને ખૂબ પ્રેમ કરું છું. આપણી માતા કે હા તો આખો મારે જે ચશ્મા છે તૂટી ગયા છે, ચલો આપણે ચશ્મા બનાવવા જઈએ. તો એના માટે તો અત્યારે મારી પાસે સમય નથી, એ બધું રહેવા દે. અથવા તો કે મારા પગ ખૂબ દુખે છે, જરા પગ મારા દબાવી આપતો. ના, એ બધું રહેવા દે, ખૂબ પ્રેમ કરું છું તને. ચાલે આવું કોઈ રિલેશન? કોઈ રિલેશન છે એવું? પુત્ર પિતા છે, પતિ પત્ની છે, કોઈ પણ સેવા વગર કોઈ પણ રિલેશન છે એ હોતું નથી. તો એટલા માટે જ શ્રી પ્રભુપાદજી જયારે ભક્તિનો જયારે ટ્રાન્સલેશન આપી રહ્યા છે આપણે, ત્યારે શું કહે છે? ભક્તિ એટલે ભક્તિમય સેવા, ડિવોશનલ સર્વિસીસ. ઇંગ્લિશમાં એનું ટ્રાન્સલેશન પ્રભુપાદજી આપણને એવું આપે છે. તો સનાતન ધર્મ છે સેવાનું જે ધર્મ છે. ચોઈસ છે આપણી પાસે, કાં તો માયાની સેવા કરવી, કાં તો કૃષ્ણની સેવા કરવી.
તો આપ આદિ મધ્ય તથા અંતથી રહિત છો, આપ અપાર મહિમાશાળી છો, આપની ભુજાઓ અગણિત છે અને સૂર્ય તથા ચંદ્ર આપની આંખો છે. હું આપના મુખમાંથી પ્રજ્વલિત અગ્નિ નીકળતો તથા આપના તેજથી આ સંપૂર્ણ બ્રહ્માંડને તપતો જોઈ રહ્યો છું. તો ભગવાનની આ વિશ્વરૂપમાં નથી ખબર પડી રહી ક્યાંથી આદિ અંત અને મધ્ય છે. અને ભગવાનના ઘણા બધા સ્વરૂપનો જયારે દર્શન કરાવી રહ્યા છે તો એક અમુક સ્વરૂપ એવા પણ છે જેમાંથી જે અગ્નિ છે એ નીકળી રહ્યું છે. આટલું બધું બધી જ જગ્યાએ એનું તાપ પણ જોવા મળી રહ્યું છે. આપ કેવળ એક છો, તેમ છતાં આપ આકાશ તથા સર્વલોક તેમજ તેમની વચ્ચે રહેલા સમગ્ર અવકાશમાં વ્યાપેલા છો. હે મહાત્મા, આપના આ વિસ્મયજનક તથા ઉગ્ર રૂપને જોઈને બધા લોકો ભયભીત છે. અર્જુનજી કહે છે કે એવી કોઈ જગ્યા જ નથી, આપણે લાગે કે અહીંયાથી શરૂઆત થઈ હતી, અચ્છા વચમાં થોડુંક સ્પેસ આવી ગયું છે ને પછી કન્ટિન્યુ છે. ના, એવી કોઈ જગ્યા જ નથી, કોઈ અવકાશ જ નથી કે જ્યાંથી સેમ ટુ યુ, જ્યાંથી આપણને આ ખબર પડે કે કહેવાય કે આ કોઈ જગ્યામાં ભગવાનનું વિશ્વરૂપ નું દર્શન નથી થઈ રહ્યું, એવું કોઈ સ્થાન જ નથી. બધી જ જગ્યા વ્યાપ્ત હતું જે વિશ્વરૂપનું દર્શન ભગવાન કરાવી રહ્યા છે. તો એમાં અર્જુનજી હવે કહી રહ્યા છે કે લોકો ભયભીત પણ થઈ રહ્યા છે, કારણ કે બધું સારું સારું જ એવું નહીં પણ બધું ભયભીત લાગે એવું, કારણ કે સૃષ્ટિનો સર્જન અને વિનાશની સમય કેવું બધું ભયાનક વસ્તુ પણ થતી હોય છે. તો એ જે દૃશ્ય છે અર્જુનજી કહી રહ્યા છે કે ભયભીત કરાવનારું છે. દેવોના સમૂહો આપના શરણે આવી રહ્યા છે અને આપનામાં પ્રવેશી રહ્યા છે. તેઓમાંના કેટલાક ભયભીત થઈને હાથ જોડી આપની પ્રાર્થના કરી રહ્યા છે. મહર્ષિઓ તથા સિદ્ધોના વૃંદો કલ્યાણ થાઓ પુષ્કલપી કહીને વધાવી રહ્યા છે ભગવાનના આ સ્વરૂપને, વિશ્વરૂપ સ્વરૂપને, અને એમ કહીને વૈદિક મંત્રોના ગાન વડે આપની સ્તુતિ કરી રહ્યા છે. શિવજીના સર્વ આવિર્ભાવો, આદિત્યો, વસુઓ, સાધ્યો, વિશ્વદેવો, બંને અશ્વિની કુમારો, મરુદગણ, પિતૃગણ, ગંધર્વ, યક્ષ, અસુર તથા સિદ્ધદેવો એ બધા જ આપનું દર્શન વિસ્મયપૂર્વક કરી રહ્યા છે. કારણ કે એની પહેલા આપણે વાત થઈ ને કે ક્યારે આવું દર્શન છે ભગવાને કરાવેલું, બધા જ માટે આ ફર્સ્ટ ટાઈમ હતું, એટલે બધા જ આશ્ચર્યચકિત થઈને જોઈ રહ્યા છે. હે મહાબાહુ, આપના અનેક મુખ, નેત્ર, બાહુ, જાંઘો, ચરણ, ઉદર તથા ભયાનક દાંતોવાળા વિરાટ રૂપને જોઈને દેવો સહિત બધા લોકો અત્યંત વ્યથિત થયા છે, અને તે જ પ્રમાણે હું પણ વ્યથિત થયો છું. કારણ કે આપણે જોયું ઘણી બધી જગ્યા એવી જયારે કાલ રૂપમાં ભગવાન પોતાને બતાવી રહ્યા છે તો એ એટલું ભયાવહ છે, તો બધા એ જોઈને અર્જુનજી પણ એ વ્યથિત થઈ રહ્યા છે આ જે વર્ણન છે એ જોઈને. હે સર્વવ્યાપી વિષ્ણુ, ભગવાનનું નામ વિષ્ણુ છે. વિષ્ણુનો અર્થ જ થાય છે કે જે સર્વવ્યાપી છે, સર્વવ્યાપક છે, બધી જ જગ્યાએ જે છે એ વિષ્ણુ. આકાશને સ્પર્શતા અનેક તેજસ્વી રંગથી શોભતા આપને, આપના વિસ્ફારિત મુખોને અને આપના અત્યંત જ્યોતિર્મય નેત્રોને જોતા જ મારું ચિત્ત ભયથી વ્યાકુળ થયું છે. આથી હું મારા ચિત્તના ધૈર્ય કે શાંતિ ને હવે જાળવી શકું તેમ નથી. એટલા માટે અર્જુન, કારણ કે આ બધું જે દૃશ્ય છે અહીંયા આગળ જે કહી રહ્યા છે કે ધૃતરાષ્ટ્રના બધા પુત્રો પોતાના સર્વે સહાયક રાજાઓ સહિત ઘણા બધા આવ્યા હતા ને ધૃતરાષ્ટ્રના પુત્રોની સહાયતા કરવા માટે. 11 અક્ષોની સેના આપણે ડે 1 માં ચર્ચા કરીએ છીએ, આટલી ભેગી કરી લીધી હતી દુર્યોધને. તો એ બધા જ તથા ભીષ્મ, દ્રોણ, કર્ણ તેમજ અમારા મુખ્ય યોદ્ધાઓ પણ આપના વિકરાળ મુખમાં પ્રવેશ કરી રહ્યા છે. તેમાંના કેટલાકના મસ્તકોને તો હું આપના દાંતોની વચ્ચે ચૂર્ણ થયેલા જોઈ રહી છું. તો આ જયારે દર્શન કરાવી રહ્યા છે ભગવાન, તો વિચાર કરો એ કેવું દર્શન હશે. આ યુદ્ધમાં જે થવાનું હતું એ જોઈને જ અર્જુનજીનું મન વ્યાકુળ થઈ રહ્યું હતું કે આટલા બધા લોકોનું મૃત્યુ વિના કારણ થશે. હવે અહીંયા તો જયારે ભગવાન બતાવી રહ્યા છે તો બધા ભગવાનના મુખમાં પ્રવેશી રહ્યા છે, અમુક તો દાંતોની વચ્ચે કચડાઈ રહ્યા છે, બધી જગ્યાએ લોહી પડી રહ્યું છે. આવું દૃશ્ય જોઈ છે તો કોણ વ્યથિત નહીં થાય. તો જેવી રીતે નદીઓના અનેક નીર સમુદ્રમાં પ્રવેશ કરે છે, ઉદાહરણ આપે છે અર્જુનજી કે બધી જ નદીઓ છે એ સાગરમાં જઈને જેમ મળે છે, તેમ બધા જ મહાન યોદ્ધાઓ છે એ પણ આપના પ્રજ્વલિત મુખમાં પ્રવેશી રહ્યા છે. તો ભગવાને અહીંયા ડેમો આપી દીધું છે કે યુદ્ધનું જે પરિણામ છે એ શું થવાનું છે. કારણ કે અર્જુનજીને એના પહેલાના શ્લોકમાં કહી દીધું ને કે દુર્યોધનની પક્ષમાં જે કોઈ પણ છે એ બધા જ મહાન, જેમને મારવા માટે અર્જુનજીને ખૂબ વિષાદ થઈ રહ્યો હતો, એવા ગુરુ દ્રોણાચાર્ય, એવા પિતામહ ભીષ્મ, એ બધાને અર્જુનજીએ તો જોઈ જ લીધા છે અહીંયા કે બધાનું મૃત્યુ તો થવાનું જ છે. તો કહી રહ્યા છે કે જેમ નદીઓ આતુર છે સાગરમાં મળવા માટે, તેમજ આ બધા યોદ્ધાઓ પણ એવું લાગી રહ્યું છે કે આતુર છે તમારા આ મુખમાં પ્રવેશ કરવા માટે. તો હજી આગળ એક ઉદાહરણ કહી રહ્યા છે કે ફુદા એટલે કે લાઈટના જે જીવડા હોય, તમને બધાને ખ્યાલ હશે કે દિવાળીના સમયે જે આવતા હોય છે, એમનું જીવન કેવું હોય છે કે રાત્રભરમાં જ એમનું બધું જીવન
પૂરો થઈ જાય. અને અગ્નિ પ્રત્યે ખૂબ આકર્ષાય છે એ. અગ્નિને જોઈ છે અને એ દૂરથી જ એટલા બધા આકર્ષાઈ જાય કે નજીક જઈને જોવી છે કે કેટલી સુંદર છે, કેટલી સુંદર છે, એવું એમના મનમાં ભાવ આવે. અને જેમ નજીક જાય તો શું થાય કે એ અગ્નિથી જ એમનું મૃત્યુ છે એ થઈ જાય છે. ખબર છે મરવાના છે તો પણ અગ્નિ પ્રત્યે આકર્ષાય છે. તો કહી રહ્યા છે કે એવી જ રીતે ફૂદા છે એ જેવી રીતે પોતાનો વિનાશ કરવા જ અગ્નિમાં કૂદી પડે છે, તેમજ બધા લોકોને પૂરા વેગથી આપના મુખમાં પ્રવેશ કરતા જોઈ રહ્યું છું. હે દેવાધિદેવ, આપણે ત્યાં દેવાધિદેવ કોણ છે? તો મહાદેવ છે. હા, પરંતુ બધા જ દેવતાઓના દેવ એવા કોણ છે? તો એ કૃષ્ણ છે. આવા ઉગ્ર રૂપધારી આપ કોણ છો? તે કૃપા કરીને મને કહો. હું આપને નમસ્કાર કરું છું. કૃપા કરી આપ મારી ઉપર પ્રસન્ન થાઓ. આપ આદ્ય ભગવાન છો. હું આપના વિશે જાણવા ઈચ્છું છું, કારણ કે હું આપની આ લીલા પ્રવૃત્તિની બાબતથી અજાણ છું. તો અર્જુનજી હવે રિક્વેસ્ટ કરે છે કે આ કયું સ્વરૂપ છે તમારું કે જેમાં બધા તમારા મોઢામાં જાણે કે આતુર છે પ્રવેશવા માટે. કાલ રૂપમાં દેખાઈ રહ્યા છે ભગવાન, બધાનો વિનાશ કરી રહ્યા છે. તો ભગવાન એ જ આન્સર આપે છે કે કયું રૂપ છે? તો ભગવાન કહે છે કાલોસ્મી, કે હું સર્વ વિશ્વનો મહાવિનાશ કરનારો કાળ છું અને હું અહીં બધા માણસોનો નાશ કરવા આવ્યો છું. હું તમારા એટલે કે પાંડવોના સિવાય બંને પક્ષના તમામ યોદ્ધાઓ વિનાશ પામશે. અહીંયા રિઝલ્ટ છે એ પણ ડિક્લેર થઈ ગયું છે. જે મેચની વાત કરી રહ્યા હતા આપણે, મેચ જોવાનો ઇન્ટરેસ્ટ શું કામ આવે છે? કારણ કે રિઝલ્ટ આપણને ખબર નથી. ક્રિકેટની મેચ છે એ જ્યારે જોઈએ છે રિઝલ્ટ ખબર નથી કે કોણ જીતશે, એટલે લાસ્ટ બોલ સુધી આપણને કહેવાય ને કે એક થ્રિલિંગ હોય છે, જે ફિલિંગ હોય છે કે ના શું થશે, આગળ શું થશે થાય છે ને. તો જ્યાં સુધી પરિણામ ખબર નથી ત્યાં સુધી જ એ આતુરતા આપણી અંદર હોય છે. હવે અહીંયા તો ભગવાન છે પરિણામ પર ડિક્લેર કરી દે છે કે ના, બંને પક્ષના લોકો છે એ અંતે તો મૃત્યુને પામવાના છે. તો કાલોસ્મી કહે છે કાલરૂપ છું હું. તો કાલરૂપમાં એક વખત તો જરૂર ભગવાનના છે એ દર્શન આપણને થાય છે. ભગવદ ગીતા કોર્સની શરૂઆત કરી ત્યારે આપણે જોઈએ છીએ કે 5 વિષયોનું જ્ઞાન ભગવદ ગીતામાં લેતા હોય છે. સૌપ્રથમ ભગવાન વિશે આખી ભગવદ ગીતામાં છે. બીજા અધ્યાયમાં આપણે ચર્ચા કરી ભગવાન એટલે શું, પરાશર મુનિના શ્લોક સાથે. બીજો જીવ વિશે બીજા અધ્યાયથી જ કહે છે કે જીવ એટલે આપણે જે છીએ કેવા છે, આપણે શરીર નથી આત્મા છે. પછી કાળ જોયું, સમય જોયું હતું આપણે. કાળના પણ બે કર્મના 2 અધ્યાય જોયા. ત્રીજો કર્મયોગ અને 5મો કર્મયોગ. પછી આવે છે પ્રકૃતિ વિશે 13મા અધ્યાયમાં ચર્ચા થવાની છે આગળ ડિટેલમાં. આમ પ્રકૃતિ વિશે ઘણી જગ્યાએ વર્ણન કરેલું છે. અને કાળ એક તો 4થા અધ્યાયમાં ભણ્યા હતા, જે બ્રહ્માજીનો સાપેક્ષમાં કાળને સમજવાનો પ્રયત્ન કરીએ, સમયગણના. અને બીજો કાળ એટલે આજના અધ્યાયમાં જે કહે છે કે કાલ રૂપમાં, જેમ મેં કીધું કે એક વખત તો ભગવાન બધાને દર્શન આપે છે કાલ રૂપમાં, મૃત્યુની સમય આ રૂપમાં દર્શન થાય છે. તો એક વિદેશી સાયન્ટિસ્ટ થઈ ગયા છે જેમણે શોધ કરી હતી પરમાણુ બોમ્બની. અમેરિકા દ્વારા જ્યારે એ પરમાણુ બોમ્બનો વિસ્ફોટ કરવામાં આવ્યો, કઈ જગ્યાએ કરવામાં આવેલું હતું? હરે કૃષ્ણ. અમેરિકાએ કર્યો હતો ને? જાપાન ઉપર કર્યો હતો માતાજી. હરે કૃષ્ણ. જાપાનમાં. હા, કઈ જગ્યાઓ હતી? હરે કૃષ્ણ. હિરોશીમા. નાગાસાકી. હિરોશીમા, નાગાસાકી ઉપર કર્યું હતું કે નહીં? એટલું ભયાવહ હતું ને એ. અત્યાર સુધી પણ કેટલા વર્ષો થઈ ગયા છે ને અત્યાર સુધી પણ જે જેનેટિક પ્રોબ્લેમ છે એ ત્યાંના લોકોમાં અત્યાર સુધી જોવા મળી રહ્યા છે. એટલું ભયાવહ હતું. તો એ સમય જ્યારે થયું ત્યારે તો વિચાર કરો કે કેવું દૃશ્ય રહ્યું હશે. એ સમય જ્યારે એ સાયન્ટિસ્ટ હતા રોબર્ટ ઓપનહાઇમર એમનું નામ હતું. તો એમને જ્યારે પૂછવામાં આવ્યું કે તમને કેવું લાગ્યું આ જે વિનાશ જે થયો એ જોઈને, તમે કેવું અનુભૂતિ કરી તમે? તો ત્યારે એમણે જવાબ આપેલું હતું કે ભગવદ ગીતામાં જ્યારે ભગવાન કહે છે ને કે કાલોસ્મી, મને એવું દૃશ્યનું દર્શન એ વખતે થયું. વિચાર કરો કે ભગવદ ગીતા એ લોકો પણ વાંચતા હોય છે, જે વિદેશી સાયન્ટિસ્ટ છે. બધી ફિલ્ડના લોકો વાંચતા હોય છે. આપણને લાગે મોટિવેશનલ સ્પીકર છે, કંઈક આવું બધું જ્ઞાન ક્યાંથી લઈ આવ્યા છે? જ્ઞાનનો જે મુખ્ય બેઝ છે એ જ ભગવદ ગીતા છે. બધા અહીંયાથી જ લઈ જતા હોય છે, કઈ નવું હોતું નથી. તો ભગવદ ગીતામાં બધું આપેલું છે. કોણ કયા વેમાં એને લે છે, એટલા માટે ખૂબ જરૂરી છે કે ગુરુ શિષ્ય પરંપરાથી આપણે એ જ્ઞાન પ્રાપ્ત કરીએ. તો કહી રહ્યા છે કે માટે ઉઠ અને યુદ્ધ કરવા માટે કટિબદ્ધ થા અને યશ પ્રાપ્ત કર. ભગવાનને ખૂબ ગમે છે કે એમના ભક્તોને યશ અપાવવું. તારા શત્રુઓને જીતીને સમૃદ્ધ રાજ્યને ભોગવ. એટલે કૃષ્ણ છે એ પુરુષાર્થ કરવા માટે કહે છે. અને ભક્તિનો અર્થ પણ એ ક્યારે પણ નથી, કારણ કે બીજા અત્યારથી ભણી રહ્યા છે તો ભગવાન વારંવાર કહે છે કે જે આપણું કાર્ય છે એનું ક્યારે પણ ત્યાગ કરવું જોઈએ નહીં.
અ, જે આપણા નિયત કર્મો છે એ તો કરવાના જ છે, નિયત ફરજો તો બજાવવાની જ છે, અને એની સાથે ભક્તિ, ભક્તિ એ જીવનનો એક ભાગ જ છે, એ કઈ અલગ નથી. આપણને એવું થાય કે ભક્તિ કરી રહ્યા છે કઈ અલગ કરી રહ્યા છે. આપણે ચર્ચા કરીને ત્રીજા અધ્યાયમાં કે જે કાર્ય કરી રહ્યા છે એને જ કેવી રીતે ભક્તિમય કાર્યમાં કન્વર્ટ કરી શકાય, ભાવના બદલવાની છે અહીંયા. એટલે તો નામ જ છે કૃષ્ણ ભાવના મૃત. કાર્ય જ કરવાનું છે, એની પાછળની જે ભાવના છે એ આપણે બદલવાની છે. તો પુરુષાર્થ કરવા માટે કૃષ્ણ હંમેશા પ્રેરણા આપે છે. ભગવદ્ ગીતા પૂરી પુરુષાર્થ ઉપર છે, અને પુરુષાર્થની સાથે સાથે જો ભક્તિ મળી જાય તો કમ્પ્લીટ પેકેજ છે. તો કૃષ્ણ કહે છે કે યુદ્ધ કર અને જે સમૃદ્ધ રાજ્ય છે એ ભોગવ. મારી યોજના દ્વારા તો તેઓ બધા મૃત્યુ પામેલા છે. તને લાગે છે કે ગુરુ છે, મારા પિતામહ છે, દે ઓલ આર ઓલરેડી ડેડ. તો અને હે સવ્યસાચી, તું તો યુદ્ધમાં નિમિત્ત માત્ર થવાનો છે. નિમિત્ત માત્ર ભવ સવ્યસાચી. સવ્યસાચી નો અર્થ શું થાય છે બોલો? હરે કૃષ્ણ, હરે કૃષ્ણ, બોલો બોલો. સવ્યસાચી એટલે સવ્યસાચી એટલે બંને હાથેથી કામ કરી શકે એવો. હા, સવ્યસાચી એટલે અર્જુનજી જે હતા, એટલે કે બંને હાથથી. આપણે તો કેવું છે ને, કોઈ રાઈટ હેન્ડેડ છે, કોઈ લેફ્ટ હેન્ડેડ છે, તો લેફ્ટ હેન્ડથી જ કામ ફાવે, રાઈટ હેન્ડથી જ કામ ફાવે. અર્જુનજી તો બંને હાથથી બાણ ચલાવી શકતા હતા, એટલે સવ્યસાચી કીધું છે. અને નિમિત્ત માત્ર કહેવા માટે કહી રહ્યા છે. તો અહીંયા એક ઉદાહરણ માટે એક પિક્ચર પણ આપેલું છે. છરી હોય છે, ચાકુ હોય, એ કોના હાથમાં છે, કોના હાથનું સાધન બની રહ્યું છે એ મહત્વનું છે. એ જે ચાકુ છે એ જો ગુંડાઓના હાથમાં આવી ગયું તો શું થાય છે? કોઈનો પ્રાણ એ હરી લેતા હોય છે. ચોર, ડાકુ, ઉચક્કા હોય ને, ગુંડા, એમની હાથમાં જો આવી ગયું ચાકુ તો શું કરે? કોઈનો પ્રાણ હરી લે છે. પરંતુ એ જ ચાકુ અહીંયા જેમ બતાવવામાં આવ્યું છે, કોઈ ડોક્ટરના હાથમાં છે, કોઈ સર્જનના હાથમાં છે, તો શું કરી શકે છે બોલો? ઓપરેશન થાય. એ જીવ બચાવી શકે છે ઓપરેશન કરીને. હરે કૃષ્ણ. યસ, હરે કૃષ્ણ, ખૂબ ખૂબ ધન્યવાદ. એક્ઝેક્ટલી શું કરી શકે? એ તો કોઈનું જીવન દાન આપી શકે છે ને. એ જ ચાકુ છે, કોઈનો કોના હાથમાં છે ખૂબ મહત્વનું છે. જ્યારે એ ગુંડાના હાથમાં હતું તો કોઈનો પ્રાણ હરી લે છે, અને જ્યારે ડોક્ટરના હાથમાં છે, સર્જનના હાથમાં છે, તો કોઈનો પ્રાણ જીવનદાન પણ આપી દે છે. તો કોના હાથના સાધન છે આપણે, એ ખૂબ મહત્વનું છે. કૃષ્ણ અહીંયા કહી રહ્યા છે કે તું નિમિત્ત માત્ર છે. તો આપણે પણ કૃષ્ણ અર્જુનજીને કહી રહ્યા છે કે મારા હાથનું સાધન બન, યુદ્ધ કર. તો આપણે પણ કૃષ્ણના હાથનું સાધન બની શકાય છે. કેવી રીતે બની શકાય બોલો? આપણે કેવી રીતે નિમિત્ત માત્ર બની શકીએ કૃષ્ણ માટે? કૃષ્ણનો પ્રચાર કરીએ, કૃષ્ણના આદેશોનો પ્રચાર કરીએ આપણે ગુરુ શિષ્ય પરંપરા પ્રમાણે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. યસ, તો આપણે પણ જે પરંપરાથી જ્ઞાન લીધું છે આપણે, તો આપણે પ્રચાર કરી શકાય. કારણ કે 18મા અધ્યાયમાં કહેવાના છે ભગવાન કે કોણ સૌથી વધારે પ્રિય છે. જે આ સંવાદનું અર્જુનજી અને કૃષ્ણ વચ્ચે જે સંવાદ થયું છે એનું જે કોઈ પાસે પ્રચાર કરે છે, એ કૃષ્ણ કહે છે ને કે એના કરતા વધારે કોઈ મને પ્રિય નહોતું, અને આજે પણ નથી, અને ભવિષ્યમાં પણ કોઈ થશે નહીં. તો કૃષ્ણનો પ્રિય બનવું છે તો કૃષ્ણના હાથનું સાધન બનવું પડશે. કેવી રીતે બની શકાય છે? નાની નાની સેવાઓ છે. અહીંયા આપણી ક્લાસીસ ચાલે છે ઓનલાઈન, તો એડમિન કોહોસ્ટની સેવા આપી શકો, ટ્રાન્સલેશનની સેવા આપી શકો છો. ઘણા બધા ડિવોટીઝ આપી રહ્યા છે. ટીચરની સેવા છે, આપી શકો છો. જરૂર છે આપણી પાસે અલગ અલગ વર્ગો શરૂ કરવા હોય, ટીચર્સ હોય તો ઘણા બધા હજી બીજા પણ વર્ગો આપણે શરૂ કરી શકાય છે. તો નાની નાની સેવા પણ ઘણી બધી છે. તો તમારામાંથી પણ કોઈને કૃષ્ણના હાથનું સાધન બનવામાં રસ હોય તો તમે અમને જણાવી શકો છો. હું છું અહીંયા, આપણી પાસે આરતી માતાજી છે, માનસીજી છે, કિંજલ માતાજી છે, તમે અમને જણાવી શકો છો અને કૃષ્ણના હાથનું સાધન બની શકો છો. અને સૌથી મહત્વનું, કેવી રીતે પ્રચાર કરી શકાય? તો તમારા કોન્ટેક્ટમાં આપણી જે લિંક હોય છે, દરેક એવરી મંથ આપણો ફર્સ્ટ મંડે લગભગ ભગવદ્ ગીતાના 18 ડેઝના જે લેવલ 1 ના ક્લાસીસ છે એ થતા હોય છે. તો એની લિંક તમે શેર કરી શકો છો. લિંક શેર કરવાનું ખૂબ જ મહત્વ છે. એક લિંક તમારો ખબર નહીં કોઈનું જીવન પરિવર્તિત કરી શકે છે. એનું લાઈવ ઉદાહરણ જોવા જઈએ તો મારું પોતાનું શું કહીશ, મારી ફ્રેન્ડે મને લિંક મોકલી હતી જેના દ્વારા મારા બાળકોનું પહેલા કરાવ્યું મેં રજીસ્ટ્રેશન, અને પછી મારું કર્યું, અને ધીરે ધીરે કરતા કરતા લેવલ 1, 2, 3, 4 ભક્તિશાસ્ત્રી મારું થઈ ગયું છે. અને વિચાર કરો,
આ સેવા જેની પાત્રતા પણ નથી એ સેવા પણ મને મળી છે કૃપાથી. તો એક લિંક ક્યાંથી ક્યાં લઈ આવી છે, મારા દ્વારા પછી મારા પરિવારના કેટલા બધા સભ્યો છે એ જોડાઈ ગયા છે. તો એક લિંક કોઈનું જીવન અને એ વ્યક્તિથી જોડાયેલા કેટલા બધા લોકોનું જીવન પરિવર્તિત કરી શકે છે. તમે પણ કૃષ્ણ હાથનું સાધન બની શકો છો. લિંક શેર, સોશિયલ મીડિયા, જ્યાં કંઈ પણ છો સોશિયલ મીડિયામાં, સ્ટેટસ છે, વોટ્સએપ સ્ટેટસ છે, ઇન્સ્ટા, ફેસબુક, હજી કેટલા હોય છે મને ખ્યાલ નથી. તમને બધાને ખ્યાલ હશે હું વધારે એક્ટિવ નથી સોશિયલ મીડિયામાં. તો બધી જગ્યાએ આપણે જે આપણા ન્યૂ ક્લાસીસ શરૂ થવાના હોય છે એની પોસ્ટ કરી શકો છો. ખૂબ મહત્વનું છે. અને પર્સનલી પણ શેર કરી શકો છો, જે પર્સનલ કોન્ટેક્ટ છે, કારણ કે પર્સનલી કોન્ટેક્ટ કરીએ તો વધારે એ ઇફેક્ટિવ હોય છે. તો બધાને આપણે પર્સનલી આપણું પોતાનો પણ અનુભવ શેર કરીને પણ કોઈને કહી શકાય કે મારા જીવનમાં આ પરિવર્તન આવ્યું. પહેલા આટલા વાગે ઉઠતા હતા, 8-9 વાગે આરામથી સવાર થતી હતી, હવે 4:30 મંગલા આરતી અટેન્ડ કરી રહ્યા છે. ઘણા બધા પરિવર્તનો આપણા જીવનમાં આવ્યા છે, તમને બધાને ખ્યાલ છે, પ્રેક્ટિકલ વિષય છે આ. જેણે જેણે કર્યું, ઇમ્પ્લિમેન્ટ કર્યું છે, રિઝલ્ટ એને જ મળે છે. આપણે થાય કે ના 10 વખત ભગવદ્ ગીતાના ક્લાસ કર્યા, મારા જીવનમાં કોઈ પરિવર્તન નથી થયું, કેવી રીતે થશે? આ બધું પ્રેક્ટિકલ છે ને, જીવનમાં જેટલું તમે ઇમ્પ્લિમેન્ટ કરશો એ જ મુજબ રિઝલ્ટ છે એ મળવાના છે. આપણે માત્ર સાંભળીને, શ્રવણમ પ્રથમ પગથિયું છે ને ખૂબ મહત્વનો પગથિયો છે, પરંતુ આગળ તો વધવું પડશે કે નહીં? એ જે પ્રથમ પગથિયું ચડીને ત્યાં જ આપણે ઊભા રહી ગયા, પહોંચ્યો કેમ નહીં હું મારા ડેસ્ટિનેશન સુધી, એમ આપણે કરી તો ન ચાલે. આગળના પગથિયા છે, ધીરે ધીરે જીવનમાં ઉતારીશું તો રિઝલ્ટ આપણને મળે છે. તમે બધાએ જે લેવલ સુધી આપણે ઉતાર્યું છે જીવનમાં એ પરિણામ 100% મળ્યા જ છે બધાને. એ અનુભવનો વિષય છે પોતપોતાનો. તમારા બધા પાસે પોતપોતાના અનુભવો હશે, શેર કરીને તમે કોઈને કન્વિન્સ કરી શકો છો. તો એવી રીતે આપણે કૃષ્ણના હાથનું સાધન બની શકાય છે. દ્રોણ, ભીષ્મ, જયદ્રથ, કર્ણ તથા અન્ય મહાન યોદ્ધાઓ પહેલાથી જ મારા વડે હણાઈ ચૂક્યા છે, માટે તું તેમનો વધ કર અને લેશ માત્ર વ્યથિત થઈશ નહીં. માત્ર યુદ્ધ કર અને યુદ્ધમાં તું તારા શત્રુઓને પરાસ્ત કરીશ. અહીંયા ભગવાન અર્જુનજીને કહી રહ્યા છે. સંજય ધૃતરાષ્ટ્રને કહ્યું. હવે સંજયજી કહે છે કે હે રાજા, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરના મુખેથી આ વચનો સાંભળ્યા પછી ધ્રુજી રહેલા અર્જુને તેમને હાથ જોડી વારંવાર નમસ્કાર કર્યા અને ડરતા ડરતા ભગવાન કૃષ્ણને ગદગદ કંઠે આ પ્રમાણે કહ્યું છે. વિચાર કરો, આપણે વાત કરીને કે 10 વખત ભગવદ્ ગીતાના ક્લાસ કર્યા, જીવનમાં કોઈ પરિવર્તન આવ્યું નહીં, કારણ કે માત્ર શ્રવણ પહેલું પગથિયું છે. અહીંયા ધૃતરાષ્ટ્ર પણ શ્રવણ કરી રહ્યા છે સંજયજી પાસેથી, એ પણ લાઈવ બધું તત્કાલ અહીંયા થઈ રહ્યું છે ને અહીંયા બધું વર્ણન સાંભળી રહ્યા છે, પરંતુ એમના જીવનમાં પરિવર્તન આવ્યું નહીં. શું કામ નહીં આવ્યું? એક તો ભગવાનની ઈર્ષ્યા છે, ભગવાનને પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર માન્યું નહીં, અને બીજું માન્યું નહીં તો ભક્તિમય સેવા નથી કરી, તો કેવી રીતે પરિવર્તન આવે? ને કઈ કીધું ને કે પ્રેક્ટિકલી જેવી રીતે ઇમ્પ્લિમેન્ટ કરીએ તો એ જીવનમાં ઉતરે ભગવદ્ ગીતા, તો રિઝલ્ટ છે, પરિણામ છે એ મળે છે, ભગવદ ભક્તિ પ્રાપ્ત થાય છે. અર્જુને કહ્યું, હે ઋષિકેશ, આપના નામના શ્રવણથી જગત હર્ષ પામે છે, અને એ રીતે પ્રત્યેક વ્યક્તિ આપના પ્રતિ અનુરક્ત થાય છે. સિદ્ધ પુરુષો આપને સાદર નમસ્કાર કરી રહ્યા છે, પરંતુ અસુરો ભયભીત છે, તેઓ ચારે તરફ ભાગી રહ્યા છે. એ યોગ્ય જ થયું છે. આપણી પાસે પણ આપણે જોઈ શકાય છે કે આજુબાજુ આપણી પણ આસુરી પ્રવૃત્તિના લોકો હોય, એમની પાસે આપણે વાત કરીએ, અત્યારે જે ચર્ચા કરી રહ્યા છે કે શેર કરવું, કોઈને કન્વિન્સ કરવું, તો એમની પાસે આપણે આસુરી પ્રવૃત્તિ વાળા લોકો પાસે આપણે જો કરીએ ચર્ચા, આવા વર્ગો થાય છે, આવો તો શું કહે છે, ના ના એ બધું અત્યારે કરવાની શી જરૂર છે, એ કરીશું આરામથી અમે. અથવા તો વધારે આપણે ભગવત ચર્ચા કરીએ, માળા જપ કરીએ તો દૂર જતા રહે છે આપણાથી, ડિસ્ટન્સ છે એ થતું રહે છે, વધી જાય છે એ લોકોનું, કારણ કે આસુરી પ્રવૃત્તિ વાળા ક્યારે પણ કૃષ્ણના શરણે આવી શકે નહીં. 7મા અધ્યાયમાં ભણી ગયા હતા, અને કૃષ્ણને જે માનતા જ નથી તો કૃષ્ણની શરણે કેવી રીતે આવે? તો એ ભાગી રહ્યા છે, અને જે ભગવાનના ભક્તો છે એ પ્રણામ કરી રહ્યા છે. હે મહાત્મા, બ્રહ્માથી પણ શ્રેષ્ઠ આપ આદ્ય સ્રષ્ટા છો. બ્રહ્માજી સ્રષ્ટા છે, પરંતુ આપ એમના પણ સર્જન કરતા છો, એટલે આદ્ય સ્રષ્ટા. તો પછી તેઓ આપને સાદર પ્રણામ કેમ ન કરે? હે અનંત, હે દેવેશ, હે જગન નિવાસ, આપ જ પરમ અવિનાશી સ્તોત્ર છો, સર્વકાળોના કારણ રૂપ છો, તથા ભૌતિક જગતથી પર છો. કૃષ્ણ આ ભૌતિક, ઘણા લોકોને થાય ને અહીંયા જન્મ લીધું તો કૃષ્ણ પણ માયામાં ફસી ગયા, એવું નથી. કૃષ્ણ તો ભૌતિક જગતથી પર છે. આપ આદ્ય પરમેશ્વર, સનાતન પુરુષ તથા આ દ્રશ્ય જગતના અંતિમ આશ્રય સ્થાન છો. આપ જ સર્વજ્ઞ છો, અને આપ જ સર્વજ્ઞેય છો. સર્વજ્ઞ, બધું જાણનારા, અને સર્વજ્ઞેય એટલે જેમને જાણવા યોગ્ય છે એ પણ કૃષ્ણ છે. આપ જ પરમ આશ્રય સ્થાન રૂપ છો, અને ભૌતિક ગુણોથી પર છો. હે અનંત રૂપ, આ સંપૂર્ણ દ્રશ્ય જગત આપના દ્વારા વ્યાપ્ત છે. એટલા માટે અહીંયા જે પિક્ચર આપેલું છે કે સૃષ્ટિની રચના કેવી રીતે થઈ, તો એ મહાવિષ્ણુનું પિક્ચર આપેલું છે આને સમજવા માટે, જે 5મા અધ્યાયમાં આપણે ભણી ગયા હતા.
આપને મારા મિત્ર તરીકે માનીને મેં આપને હે કૃષ્ણ, હે યાદવ, હે સખા જેવા અવિચારી સંબોધનોથી બોલાવ્યા છે, કારણ કે હું આપના મહિમાથી અજાણ હતો. કૃષ્ણ હવે અર્જુનજીને એવું થાય છે કે ના, મારાથી તો ભૂલ થઈ ગઈ, મેં તો ભગવાનને નામથી પણ બોલાવ્યા છે. હવે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે આખું વિશ્વરૂપ દર્શન જોયું તો અર્જુનજીને થાય છે કે અરે, મારાથી તો ભૂલ થઈ ગઈ, મેં તો નામથી બોલાવી લીધું, હે કૃષ્ણ, હે સખા, હે યાદવ, એવી રીતે. તો વાસ્તવમાં અર્જુનજી જે છે એ કૃષ્ણને સખા રૂપમાં, સાખ્ય રૂપમાં પ્રેમ કરી રહ્યા છે. તો કોઈ ભૂલ થઈ નથી, પરંતુ યોગ માયામાં મુકાયેલા છે એટલા માટે એ ક્ષમા અહીંયા માંગી રહ્યા છે. કે ઘણી વાર શું થયું, તો આપણે પણ ફ્રેન્ડ સર્કલમાં હોઈએ તો શું કરતા હોય છે કે ફ્રેન્ડ સર્કલમાં છીએ ને ગ્રુપમાં, તો એક વ્યક્તિને ટાર્ગેટ બનાવવામાં આવે ને બધા એની ખીચાઈ કરતા હોય છે. કે એવી રીતે અર્જુનજી કહી રહ્યા છે કે હે કૃષ્ણ, મેં પણ ઘણી વખત તો મારાથી પણ આવું બધું થઈ ગયું છે, કારણ કે ફ્રેન્ડ્સ વચ્ચે તો ચાલ્યા કરે ને, તમને બધાને ખ્યાલ છે કે ખીચાઈ કરતા હોય એકબીજાની, મજાક મશ્કરી કરતા હોય છે, એકને જ ટાર્ગેટ બનાવતા હોય. તો ઘણી વખત એકલા હતા ત્યારે, ઘણી વખત તો બધાની વચ્ચે પણ મેં તો તમારી ખૂબ મશ્કરી કરી છે, વિનોદ કર્યો છે તમારી સાથે, ખાતી વખતે, સૂતી વખતે, વિશ્રામની સ્થાને, કારણ કે મામા ફઈના દીકરા પણ હતા. તો બાળપણથી જ હતું કે અર્જુનજી ક્યારે એમની પાસે જતા, ક્યારે કૃષ્ણ એમની પાસે આવતા હતા, આમ ફરવા માટે પિકનિક ઉપર પણ જતા હતા. તો કહી રહ્યા છે કે ઘણી વખત મારી સાથે એવું થયું છે કે મજાક મશ્કરીમાં કોઈક વખત થાય ને એવું કે આપણે થોડુંક વધારે પણ બોલી દઈએ, જે આપણો મિત્ર છે એને. તો એ વખતે તો આપણને જાણ ન થાય, પરંતુ પાછળથી આપણે થાય કે અરે આટલું બોલવું ન જોઈએ. તો હવે કૃષ્ણ એ પણ કહે છે કે મારાથી અનાદર પણ થઈ ગયું છે ઘણી વખત, તો હે અચ્યુત, કૃપા કરી આપ મારા આ સર્વ અપરાધો ક્ષમા કરો. અહીંયા ક્ષમા માંગી રહ્યા છે. તો આપણે જોયું, આમ તો ક્ષમા માંગવાની કોઈ અહીંયા આવશ્યકતા છે નહીં, કારણ કે સાખ્ય રૂપમાં જયારે ભજે છે તો બધું ચાલે. હવે કૃષ્ણના મિત્રો છે, ગોપ બાળો છે, એ તો કૃષ્ણને ક્યારે ભગવાન માનતા નથી. એમનું તો બિહેવિયર કૃષ્ણ સાથે સખા જેવું જ છે. એ કયું અસુર આવે છે, અસુરનું નામ મારાથી ભૂલાઈ ગયું છે, આઈ થિંક બળદના રૂપમાં એક અસુર આવે છે ને, જ્યારે વ્રજધામમાં, ત્યારે એ પેલા ગોપ બાળનું રૂપ લઈને આવે છે ને જોવે છે કે કૃષ્ણ રમી રહ્યા છે પોતાના બાળ મિત્રો સાથે. તો રમત હતી કે એક જણ છે આમ નીચો વળીને બેસી જાય અને બીજા બધા એની ઉપરથી જમ્પ કરવાનું, અને જો પીઠ ઉપર ટચ થઈ જાય તો આઉટ. પછી એને શું કરવાનું, તો જે વ્યક્તિ હતું, જે ડેન આપી રહ્યું હતું, એને પોતાની પીઠ ઉપર લઈને બીજી બાજુ સુધી લઈ જવાનું. તો એવી રીતે જયારે થયું તો કૃષ્ણ પણ એમાં આઉટ થઈ ગયા. આઉટ થઈ ગયા તો એમના સખા એમને કહે કે ચલો હવે મને તું તારી પીઠ ઉપર ઉપાડીને ઓલી બાજુ સુધી લઈ જાવ. તો કૃષ્ણ કહે છે કે ના ના, આ મારાથી નહીં થાય, હું શું કામ કરું. તો એમના મિત્રો કહે કે ના ના, કરવું તો પડે, તારી ગેમ જ છે આ. તો કૃષ્ણ કહે છે કે હું કોણ છું, હું તો રાજાનો પુત્ર છું, નંદબાબાનો પુત્ર છું. તો એમના મિત્રો શું કહે, આ હવે રહેવા દે, આ તું રાજાનો પુત્ર હશે તારા ઘરે, અહીંયા તો અમારી સાથે જો તારે રમવું હોય ને તો તારે ફેર ગેમ જ રમવી પડશે. તું હારી ગયો, તું આઉટ થઈ ગયો, તો તારે પણ આ જે છે એ સજા ભોગવવી પડે. તો સાખ્ય રૂપમાં કહેવાનો અર્થ એ છે. તો અહીંયા અર્જુનજી પણ સાખ્ય રૂપમાં છે, તો ચાલે છે મિત્રોમાં તો આવું બધું, પરંતુ અર્જુનજી યોગમાયામાં છે એટલા માટે ક્ષમા માંગી રહ્યા છે. મારા માટે અભૂતપૂર્વ એવા આપના આ વિશ્વરૂપના દર્શન કરીને હું આનંદ વિભોર થયો છું, પરંતુ તેની સાથે મારું મન ભયથી વિચલિત પણ થયું છે. હે દેવેશી જગત આધાર, આપ મારી પર પ્રસન્ન થાઓ ને મને પુરુષોત્તમ પરમેશ્વર રૂપે આપના ભગવત સ્વરૂપના પુનઃ દર્શન આપો. અર્જુનજી આ રૂપ જોઈને ભયભીત હતા. તો હવે આગળ પ્રાર્થના કરી રહ્યા છે કે હે વિશ્વરૂપ, હે 1000 ભુજાવાળા પ્રભુ, હું આપના મુકુટધારી ચતુર્ભુજ, હવે જે તમારું સ્વરૂપ છે જોઈને મને ભય લાગે છે, તો એ તમે કૃપા કરીને સમાપ્ત કરો. અને કયું દર્શન બતાવો, તો કહી રહ્યા છે કે ચતુર્ભુજ. અત્યારે વિશ્વરૂપ ચાલી રહ્યો હતો, જે 1000 ભુજાઓ વાળો હતો, એ સમાપ્ત કરીને ચતુર્ભુજના દર્શન કરવા માટેની ઈચ્છા છે એ વ્યક્ત કરી રહ્યા છે અર્જુનજી. કે કયા કયા ચતુર્ભુજ, તો 4 હાથોમાં શંખ, ચક્ર, ગદા અને પદ્મ. તો કહેવાય છે કે ગદા અને ચક્ર છે એ પનિશમેન્ટ માટે છે. જે અસુરો છે, જે ભગવાનની વાત નથી માનતા, પનિશમેન્ટ આપે ને પેરેન્ટ્સ, તો એવી રીતે ભગવાન પણ પનિશમેન્ટ થોડું ઘણું છે કે બોલીને નથી માનતા તો મારવા માટે ગદા છે, અને વધારે જે નથી માનતા શિશુપાલ જેવા, તો પછી એમના ઉપર તો ચક્રનો ઉપયોગ કરે છે. અને જે શંખ અને પદ્મ છે એ ભક્તો માટે છે. તો શંખ જ્યારે અડાડે તો જ્ઞાનનું પ્રતીક કહેવામાં આવે છે, ધ્રુવ મહારાજની ઘટનામાં આપણે ચર્ચા કરીએ છીએ. અને પદ્મ છે ભગવાન પોતાના ભક્તો માટે રાખતા હોય છે. તો આવા ચતુર્ભુજ સ્વરૂપનું દર્શન કરવાની ઈચ્છા, લાલસા અહીંયા અર્જુનજી છે એ અભિલાષા છે પોતાની વ્યક્ત કરી રહ્યા છે. તો ભગવાન પણ પછી કહે છે કે
હે કુરુવીર શ્રેષ્ઠ, તારાથી પૂર્વે મારા આ વિશ્વરૂપને કોઈએ કદી જોયું નથી, કારણ કે આ ભૌતિક જગતમાં મારા આ રૂપનું દર્શન ન તો વેદાધ્યયનથી, આપણને થાય કે વેદો ઘણા બધા વેદો હું વાંચી લઉં, કંઠસ્થ કરી લઉં શ્લોકો, દર્શન થશે? ભગવાન કહે છે કે ના, નહીં થાય. તો પછી યજ્ઞ કરી લઉં? ભગવાન કહે છે કે ના, યજ્ઞથી પણ નહીં થાય. તો દાન કરી લઉં? દાનથી તો પ્રસન્ન થાવ છો ને તમે. કૃષ્ણ કહે છે કે ના, ગમે તેટલું દાન કરો તો પણ નહીં થાય. તમે સત્કર્મ કરી લઈએ, ભૌતિક પ્લેટફોર્મ પર સારા કર્મ, સકામ કર્મ, સત્કર્મ, કૃષ્ણ કહે છે કે ના, એના દ્વારા પણ થશે નહીં. તો તપસ્યા કરી લઈએ છે. કઠોર તપ તો તમને બહુ ગમે છે ને ભગવાન. તમારા અનેક ભક્તો અમે જોતા હોય છે, મહાકુંભમાં પણ જોયા અમે, કેવા કેવા તપો કરતા હોય છે. એક હાથ ઊંચો રાખીને રહેતા હોય, અનેક સાધુઓ અલગ અલગ જેમની સાધના છે એ મુજબ શરીરને કષ્ટ આપીને કેટલા બધા તપો કરતા હોય છે. એ કરી લઈએ. કૃષ્ણ કહે છે કે ના, કઠોર તપથી પણ થઈ શકશે નહીં. તું મારા આ ભયાનક રૂપને જોઈને અત્યંત વ્યથિત થયો છે તો અને મૂંઝાઈ રહ્યો છે, તો ભગવાન કહે છે કે ભલે સમાપ્ત થાય. હે મારા ભક્તો, સર્વ વ્યથામાંથી તું મુક્ત થા. હવે તું અત્યાર સુધી જે તું ખૂબ અનઇઝી તને થઈ રહ્યું છે, ખૂબ ગભરામણ થઈ રહી છે, તો હવે આ રૂપ હું સમાપ્ત કરું છું અને શાંત ચિત્તથી, શાંત મનથી તને ગમતા મારા સ્વરૂપનું દર્શન કરી શકે છે. કયા સ્વરૂપની પૃચ્છા કરી હતી? ચતુર્ભુજ સ્વરૂપની. તો હવે ચતુર્ભુજ સ્વરૂપનું દર્શન બતાવવા જઈ રહ્યા છે. તો હવે સંજયજી ધૃતરાષ્ટ્રને કહે છે, શું કહે છે? અર્જુનને આ પ્રમાણે કહ્યા પછી પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર કૃષ્ણે તેમનું સાચું ચતુર્ભુજ રૂપ દર્શાવ્યું અને છેવટે પોતાનું દ્વિભુજ રૂપ દર્શાવી ભયત્રસ્ત અર્જુનને ઉત્સાહિત કર્યો. તો ભગવાને ઈચ્છા પૂરી કરી છે અર્જુનજીની. વિશ્વરૂપ દર્શન થઈ ગયું કમ્પ્લીટ. હવે બતાવી રહ્યા છે જે ઈચ્છા વ્યક્ત કરી, કારણ કે અર્જુનજીની કૃપા છે જેમના દ્વારા આપણને આ ભગવદ્ ગીતા મળી છે, એ કોઈ પણ શંકાને સ્થાન રાખવા મુકતા નથી. કે ઘણા લોકોને થશે કે હા, વિશ્વરૂપ દર્શન હતું અને પછી અત્યારે દ્વિભુજ દર્શન છે, તો જે ચતુર્ભુજ સ્વરૂપ છે ને, જે નારાયણ સ્વરૂપ છે, જે ભગવાન જેને કહીએ છીએ, એ તો કોઈ બીજા જ છે. એ કોઈના પણ મનમાં ક્યારે પણ ડાઉટ રહેવું જોઈએ નહીં, શંકા રહેવી જોઈએ નહીં. એટલે અર્જુનજી બધું જ ક્લિયર અહીંયા કરવા માંગી રહ્યા છે. એટલે કહે છે કે પહેલા ચતુર્ભુજ સ્વરૂપના દર્શનનું અભિલાષા વ્યક્ત કરી અને ભગવાને પણ એ પૂરી કરી, ચતુર્ભુજ સ્વરૂપના દર્શન કરાવ્યા પોતાના, અને પછી દ્વિભુજ સ્વરૂપનું દર્શન કરાવી છે. તો જ્યારે અર્જુને ભગવાનનું, કૃષ્ણનું તેમના મૂળ રૂપમાં દર્શન કયું છે? કયું છે બોલો? મૂળ રૂપ એટલે ચતુર્ભુજ છે કે દ્વિભુજ? દ્વિભુજ દ્વિભુજ લલિત દ્વિભુજ શ્યામ સુંદર મુરલી મનોહર. શ્યામ સુંદર મુરલી મનોહર. શ્યામ સુંદર દ્વિભુજ. મુરલી મનોહર, શ્યામ દ્વિભુજ, સુંદર ત્રિભંગ, મુરલી. લલિત સ્વરૂપ જે છે એ છે ભગવાનનું મૂળ રૂપ. તો મૂળ રૂપમાં દર્શન કરાવે છે એટલે કે દ્વિભુજ સ્વરૂપમાં દર્શન કરાવી રહ્યા છે. ત્યારે તેણે કહ્યું કે હે જનાર્દન, જનાર્દન કહી રહ્યા છે કે તમે તો જનનો આર્દન કરનારા છો. એટલે જનાર્દન, આપનું આ અત્યંત સુંદર મનુષ્ય સમાન, મનુષ્ય ને કેટલી ભુજાઓ હોય છે? ક્લિયર છે ને બધાને? મનુષ્ય અષ્ટભુજા, 4 ભુજા વાળા હોતા નથી, દ્વિભુજ છે ને આપણે બધા. તો કહે છે કે મનુષ્ય સમાન દ્વિભુજ જે દર્શન છે એ કરીને હવે હું સ્વસ્થ ચિત્ત વાળો થયો છું અને મારી મૂળ પ્રકૃતિ મેં પુનઃ પ્રાપ્ત કરી છે. હવે સ્વસ્થ થયા છે, હવે કમ્ફર્ટ અર્જુનજીને ફીલ થઈ રહ્યું છે. તો પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર હવે કહી રહ્યા છે કે હે અર્જુન, તું અત્યારે મારા જે રૂપને જોઈ રહ્યો છે તેના દર્શન અતિ દુર્લભ છે. દેવો પણ આ અતિ પ્રિય રૂપના દર્શન કરવાનો અવસર સદૈવ શોધતા રહે છે. દેવતાઓ પણ લાલાયિત હોય છે ભગવાનના આ રૂપનું દર્શન. કયા રૂપનું બોલો હવે? કયું રૂપ ચાલી રહ્યું છે અત્યારે, જેનું આપણે વર્ણન પણ કર્યું છે? એ મનુષ્ય સમાન કયું રૂપ ચાલી રહ્યું છે? દ્વિભુજ લલિત દ્વિભુજ. લલિત મુરલી મનોહર. ચતુર્ભુજ શ્યામ જેવું હવે સુંદર. કોઈ કન્ફ્યુઝન આપણને રહેવું જોઈએ નહીં. આટલું બધું વર્ણન કર્યું ને આપણે, જેમ બતાવી રહ્યા છે કૃષ્ણ કૃપાલે પ્રભુજી, લલિત કુમાર પ્રભુજી, તમે બતાવી રહ્યા છો. દ્વિભુજ, શ્યામ સુંદર, મુરલી મનોહર જે રૂપ છે કૃષ્ણનું, એ મૂળ રૂપ મનુષ્ય સમાન એટલે 2 હાથ દ્વિભુજ વાળું, એ જ ભગવાનનું મૂળ રૂપ છે. ચતુર્ભુજની પાછળ એ બતાવી રહ્યા છે અને એ જે રૂપ છે એ કૃષ્ણ કહે છે કે એના દર્શન દુર્લભ છે. દેવતા પણ લાલાયિત રહે છે મારા આ રૂપમાં દર્શન કરવા માટે. તો કહી દીધું ભગવાને, વેદાધ્યયનથી નહીં થાય, યજ્ઞદાન તપથી નહીં થાય, સત્કર્મથી નહીં થાય દર્શન, તો કેવી રીતે જોઈ શકાય છે? તો ભક્ત્વાત્વ અનન્યા શક્ય અહમે વિધો અર્જુન જ્ઞાત્યુ દૃષ્ટુમ ચ તત્વેન પ્રવેષ્ટુમ ચ પરંતપ. હે અર્જુન, માત્ર અનન્ય ભક્તિ દ્વારા જ મને મૂળ રૂપમાં જોઈ શકાય છે. ભગવાને અત્યારે જે કીધું કે દુર્લભ છે મારું જે દર્શન છે આ રૂપમાં, જે રૂપમાં તારી સમક્ષ છું
એટલે કે દ્વિભુજમાં એનું દર્શન માટે દેવતાઓ પણ લાલાયિત રહે છે. એ દર્શન તને ક્યારે થઈ શકે છે? એટલે તને અર્જુનજીને એટલે કે આપણા બધા માટે તો માત્ર એક જ રસ્તો છે, ભક્ત્યાત્વ અનન્ય શક્ય. અનન્ય ભક્તિનો અર્થ જણાવો બોલો. હરે કૃષ્ણ. 8મા અધ્યાયથી ભણી રહ્યા છે ને. અનન્ય ભક્તિ એટલે એકની જ, અન્યની કોઈની નહીં. ન અન્ય, બીજો કોઈ નથી, માત્ર ને માત્ર કૃષ્ણ. અનન્ય ભક્તિ, 3 ભક્તિની વાત ભગવદ ગીતામાં કરે છે ને. અનન્ય ભક્તિ, અવિકલ્પેન ભક્તિ, અવ્યભિચારેણ ભક્તિ. અનન્ય ભક્તિ એટલે બીજો કોઈ નહીં, માત્ર કૃષ્ણ. આપણને મનમાં ભય છે ને ક્યાં ને ક્યાં કે માત્ર કૃષ્ણની ભક્તિ કરીએ તો અમારા કુળદેવીનું શું થાય, બીજા દેવતાઓનું શું થશે? એ રુષ્ટ જ નહીં થઈ જાય? અત્યાર સુધી તો સેવા કરતા તને હવે નથી કરતા, બિલકુલ નથી થતા. આપણે ઉદાહરણ લઈએ છીએ કે ઝાડના મૂળમાં જયારે પાણી નાખીએ તો આખા વૃક્ષને પોષણ મળી જાય છે. તો સેમ વે એ મૂળ કોણ છે? એ કૃષ્ણ છે. કૃષ્ણને સંતુષ્ટ કરી યસ્મિન તુષ્ટ્યા જગત તુષ્ટ્યો કહે છે ને શાસ્ત્રો. કૃષ્ણને તુષ્ટ કરીએ, કૃષ્ણને આપણે પ્રસન્ન કરીએ તો બધા જ પોતાની મેળે પ્રસન્ન થઈ જાય છે. એ છે અનન્ય ભક્તિ, જે મીરાબાઈએ કરી છે. મીરાબાઈને ખબર છે ને, મેરે તો गिरधर गोपाल दूसरो न कोई, दूसरो न कोई. બધા ભક્તોને ખૂબ જ ક્લિયર છે અનન્ય ભક્તિ, માત્ર કૃષ્ણ, બીજો કોઈ નહીં. તો એ જ અનન્ય ભક્તિ દ્વારા જ તારી સમક્ષ જે રૂપમાં છું એના દર્શન પોસિબલ છે. કૃષ્ણ કહી રહ્યા છે એ જ રીતે મારું પ્રત્યક્ષ દર્શન પણ કરી શકાય છે, અને કેવળ આ જ રીતે તું મારા વિશેના જ્ઞાનના રહસ્યને પામી શકે છે. કૃષ્ણ ને સમજવું એટલું પણ સરળ નથી, રહસ્યમય છે. એક તો સરળ તો છે જ નહીં કૃષ્ણ, એ કેવા છે? બાકી બિહારીલાલ શું કામ નામ છે? કારણ કે સરળ નથી, તો તેડા જ છે. તેડા હે પર મેરા હે. તો એ કૃષ્ણ છે, તો એને સમજવું રહસ્યમય છે. કૃષ્ણ એ રહસ્યો ધીરે ધીરે ઉજાગર થાય છે. કેવી રીતે ઉજાગર થાય છે? જેમ જેમ કૃષ્ણની ભક્તિની સેવા કરીએ તો, અનન્ય ભક્તિ કરીએ તો ઉજાગર થાય છે કૃષ્ણ આપણી સમક્ષ. હે પ્રિય અર્જુન, સકામ કર્મ તથા માનસિક તર્ક વિતર્કના સંસર્ગ દોષથી રહિત થઈને જે મારી શુદ્ધ ભક્તિમાં પરાયણ રહે છે, જે મારે માટે જ કર્મ કરે છે અને મને જ જીવનનું પરમ ધ્યેય માને છે, અને જે જીવ માત્ર પ્રતિ મૈત્રી ભાવ રાખે છે તે નક્કી મને પામે છે. કૃષ્ણ પોતે અહીંયા અશ્યોરન્સ આપી રહ્યા છે કે મને મારી પ્રાપ્તિ સંભવ છે. કેવી રીતે કરી શકશો? બધું જણાવી રહ્યા છે કે તર્ક વિતર્ક કરી લો કેટલા પણ તમે, તો કૃષ્ણને જાણી શકાશે નહીં. સકામ કર્મથી નહીં, તો માત્ર અનન્ય ભક્તિ છે ભગવાન પ્રત્યે, અને જીવ માત્ર પર દયા. તો જીવ માત્ર પ્રત્યે દયા કેવી રીતે દાખવી શકાય? આપણી પાસે આ જ્ઞાન છે જે આપણે, હા બોલો, કોઈને શેર કરવું છે? હરે કૃષ્ણ. આપણી પાસે જે જ્ઞાન છે કૃષ્ણ ભાવનામૃત, તો જે આપણે ભગવત પ્રાપ્તિ કરાવી શકીએ છે, એ જ્ઞાન નો પ્રચાર કરીને, એ બીજા સાથે શેર કરીને બધા જીવો પ્રત્યે આપણે પણ મૈત્રી ભાવ રાખી શકાય છે. આવું કરીશું તો કૃષ્ણ કહે છે કે નક્કી મને પામે છે. કૃષ્ણ આવે છે, મોકલે છે ને ચાર્ટર્ડ પ્લેન કૃષ્ણ. તો આની સાથે આજનો જે 11મો અધ્યાય હતું, જેની સાથે ખૂબ જ મોટો કન્ફ્યુઝન જે છે આપણું દૂર થાય છે. કયું કન્ફ્યુઝન? ઘણા લોકોને થાય ને, આ ભગવદ ગીતાના ક્લાસીસ ન કરીએ ત્યાં સુધી બધાને એવું જ થાય ને, વિષ્ણુમાંથી કૃષ્ણ આવ્યા છે. થાય છે કે નહીં? 10 અવતાર વિશે આપણે બધા ભણીએ છીએ, તો આપણને પણ એવું જ છે કે વિષ્ણુમાંથી કૃષ્ણ આવ્યા હશે. પરંતુ જયારે આવી રીતે જ્ઞાન લઈએ પરંપરામાં, તો આપણને ખૂબ જ ક્લિયર થઈ જાય છે કે ના, જો કૃષ્ણમાંથી વિષ્ણુ આવતા હોય તો જ કૃષ્ણ એના દર્શન કરાવી શકે. કૃષ્ણમાંથી વિશ્વરૂપ થતું હોય તો જ કૃષ્ણ વિશ્વરૂપના દર્શન કરાવી શકે છે. તો એટલા માટે જ અર્જુનજીએ પણ પ્રાર્થના કરી હતી ને, તો કૃષ્ણ ચતુર્ભુજના દર્શન પણ કરાવ્યા. એનો અર્થ ખૂબ જ ક્લિયર અહીંયા આજના અધ્યાયમાં થઈ જવું જોઈએ આપણે આ અધ્યાયની અંત સુધીમાં, કે વિશ્વરૂપ દર્શન કૃષ્ણ ત્યારે જ બતાવી શકે જ્યારે એ પોતે હોય. ચતુર્ભુજ સ્વરૂપે ત્યારે જ બતાવી શકે જ્યારે પોતે હોય. તો કૃષ્ણમાંથી જ બધા જે છે, ગોલોક ચાર્ટમાં જેમ આપણે ભણી ગયા છે કે કેવી રીતે સૃષ્ટિની રચના થઈ છે. તો આની સાથે 11મો અધ્યાય વિશ્વરૂપના દર્શન આપણે બધાએ જ્યારે અર્જુનજીના માધ્યમથી, સંજયજીના માધ્યમથી કર્યા છે આજના અધ્યાયમાં વિશ્વરૂપના દર્શન. એકચ્યુઅલી ભક્તોને છે એ વિશ્વરૂપમાં વિભૂતિ યોગમાં વધારે રસ હોતો નથી, પરંતુ નવા જે ભક્તિમાં આવ્યા છે, ઐશ્વર્ય વિશે જાણે તો પ્રેમ છે એ જાગૃત થાય. એટલા માટે જરૂરી છે કે ઐશ્વર્ય વિશે પણ જ્ઞાન છે આપણે ધરાવીએ. તો સરસ મજાનો એવું 11મો અધ્યાય અહીંયા પૂર્ણ થાય છે. તમે બધાએ
ખૂબ જ કોઓપરેટ કરીને મારી સાથે અત્યાર સુધી બની રહ્યા છો. ખૂબ ખૂબ આભાર. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યૈવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. શ્રી શ્રી રાધા ગોવિંદજી કી જય. ગૌર નિતાઈ કી જય. અત્યંત પાવન એવો આવતીકાલે દિવસ છે ગૌરાંગ પૂર્ણિમાનો. હરે કૃષ્ણ માતાજી. હરે હરે કૃષ્ણ. તો આજનો